આ ચોથી ટ્રાય હશે જ્યાં આપણે લોકો બધા આ ડિસ્કશન માટે આવેલા છીએ કે ભાઈ પ્રાઇસિંગ માટે કંઈક કરવું જોઈએ. આઉટ ઓફ આટલા ટાઈમથી આટલા સોફ્ટવેર જોઈએ તો ધીસ ઇઝ વન ઓફ ધ બેસ્ટ વિચ ઇઝ ધેર ટુ મેક શ્યોર દેટ વી હેવ અ ઓલ્ટરનેટિવ. તો આ ટકાવવા માટે રાકેશભાઈ અને પ્રતિકભાઈ ખૂબ સારી મહેનત કરી રહ્યા છે અને પૂરેપૂરો સપોર્ટ આપો અને ગમે તેમ કરી અને આ ટકશે તો બજાર પણ ટકશે, તો એને ખૂબ સપોર્ટ આપવા નમ્ર વિનંતી. I welcome you all to the seminar on key pricing challenges faced by diamond industry, jointly organized by the Gem and Jewellery Export Promotion Council, Bharat Diamond Bourse and Mumbai Diamond Merchant Association. JJPC, BDP અને MDMAના સહાયક સંસ્થાઓની પહેલ આ ચલાવવા માટે મહત્વની ભૂમિકા ભજવી રહ્યા છે. ડાયમંડ પ્રાઇસ ઇન્ડેક્સ ઇઝ ધ રાઇટ ઓફ ડાયમંડ સ્ટેક હોલ્ડર ફાઇટ ટુગેધર ફોર ધ રાઇટ. મારું એવું માનવું છે કે સમહાઉ એટ ધેટ ટાઈમ we don't have a alternative price index which can replace the existing price index. That is why we have to face the setbacks. A separate benchmark for fancy shape may not be necessary. It can be traded using the round price index. આમાં ઓર્ગેનાઇઝેશન સાથે કોલેબોરેશન કરીને થર્ડ પાર્ટી કંપની સાથે આપણે એનું ઓડિટ પણ કરાવી શકીએ એમ છીએ. વાત કરીને તમને એવું નથી કહેવા માંગતો કે ઇન્ડિયાનો પ્રાઇસ ઇન્ડેક્સ હોવો જોઈએ કે ઇન્ડિયાથી હોવો જોઈએ, પણ હું આપણું મજબૂત બળ તમને જસ્ટ તમારી સામે પ્રેઝન્ટ કરું છું કે આપણે જો ઇનિશિયેટિવ લઈએ તો આમાં ઇઝીલી સક્સેસ થઈ શકીએ એમ છે, કારણ કે મોટાભાગનું કોન્ટ્રીબ્યુશન ઇન્ડિયા. વોટ ઇઝ ધ લેંગ્વેજ યુઝ બાય ધ ઇન્ડસ્ટ્રી ઓન ઈચ એન્ડ એવરી સ્ટેપ. આગળ પણ હું એક આ વાક્ય બોલ્યો છું કે રફ પ્રોક્યોરમેન્ટ, પ્લાનિંગ, સેલિંગ, ગ્રેડિંગ, વોટ એવર, દરેકે દરેક સ્ટેજ ઉપર તમને ડિસ્કાઉન્ટ વગર કોઈ હીરાનો ભાવ યાદ નથી. તમે અત્યારે સક્સેસ ઇઝ not about what we achieving, it is all about what we left behind for the next generation. તમે તમારા નેક્સ્ટ જનરેશનને શું આપી શકશો? નેક્સ્ટ જનરેશન આ ધંધામાં આવવા નથી, જે રીતે બધા સાથે વાત કરીએ છીએ. તો આર્યભટ્ટ લેફ્ટ 0 for डीपीआई में ईयरली कैप रेट है कि नहीं, अपर और लोअर प्राइस लिस्ट निकालेंगे वो डायसेंस की जगह इंडियन जेम एंड ज्वेलरी प्राइस लिस्ट निकाले तो वर्ल्ड वाइड पूरा इंडियन जेम एंड ज्वेलरी निकालेगा प्राइस लिस्ट, तो पूरा पब्लिसिटी की जरूरत नहीं, अदर खर्चे नहीं आएंगे और एक प्राइस कंट्रोल भी आएगा. हो सकता है फ्यूचर में आप इंडिविजुअल होकर प्राइस चार्जेस वगैरह ज़्यादा कर दो. अगर जेम एंड ज्वेलरी के अंडर में रहेगा तो एक लिमिटेशन और कैप्चर रहेगा उसका. આપણી ઇન્ડસ્ટ્રી લક્ઝરી ઇન્ડસ્ટ્રી છે અને કોઈ પણ લક્ઝરી આઇટમ ડિઝાયરથી વેચાય અને ડિઝાઇનનો કોઈ બેન્ચમાર્ક પ્રાઇસ ન હોય. જો આપણે એને પ્રાઇસિંગ ઇન્ડેક્સમાં લઈ જઈએ તો રેફરન્સમાં આમાં કોઈ રીતે ઓલો ફરક નહીં, કેમ કે પ્રાઇસ જે હોય એ બાયર અને સેલર ડિસાઇડ કરે, નોટ ધ થર્ડ પર્સન. આપણે એક પ્રાઇસ ગેરંટી કે ઇટ વિલ નોટ બી મિસયુઝ. સી અમને બધાને ડેટા આપવામાં પ્રોબ્લેમ એ છે કે કદાચ ઇટ માઇટ ગેટ મિસયુઝ, સમબડી માઇટ પ્રોફિટ ફ્રોમ માય ડેટા. રાઈટ, તો એમાં તમે ડિફરન્શિએટ કરી શકો નેચરલ અને લેબગ્રાઉન્ડ વચ્ચે. એ જે બેઝિક પ્રાઇસ છે એ જ અલગ રાખીએ આપણે, તો લેબગ્રાઉન્ડ અત્યારે મોટી આપણા માટે ડિફરન્શિએટ કરી શકો તમે. સમજો નેચરલના પ્રાઇસ આપણે વધારે રાખીએ અને લેબગ્રાઉન્ડનું જે બેઝિક પ્રાઇસની વાત કરું જે એન્ટ્રોપ્લોસ એ બધાને બી એપ્રોચ કર્યો છે. તો આ બધા એકચ્યુઅલી મેં ટ્રાય કરી છે પણ એમનો રિસ્પોન્સ નથી આવી રહ્યો અને મને એવું લાગે છે કે અગર જીજેપી એટલે સોરી કોઈ ઓર્ગેનાઇઝેશન આના પાછળ અગર એફર્ટ્સ આપશે તો એ લોકો આવશે બોર્ડ પર. એટલે અમને એવું લાગે છે કે આ બધી બોડી એક્સેપ્ટ યસ એનો મેં તમને સ્લાઇડમાં મેં તમને ફેક્ટર ઇઝ ઓવર સપ્લાય. તો એ ઓવર સપ્લાય પણ આમાં કરેક્ટ થઈ જાય વસ્તુ પ્રાઇસિંગ માટેમાં. આ સેમિનારથી મને એટલું ચોક્કસ છે કે આમાં ડાયમંડ ઇન્ડસ્ટ્રીને ઘણો ફાયદો થશે, પણ આ એપ્લાય કરવા માટે બધાનો સાથ અને સહકારની ખૂબ જ જરૂર છે. दोस्तों नमस्कार. अब ये बहुत प्रतीक्षित जो हमारा डायमंड प्राइसिंग के ऊपर जो सेमिनार है उसका शुभारंभ हम करने जा रहे हैं. कार्यक्रम की शुरुआत करने से पहले मैं बीडीबी के प्रेसिडेंट श्री अनूप भाई मेहता से आग्रह करूंगा, सर आप इस तरफ आए. एमडीएमए से श्री प्रकाश संघवी जी कृपया आप इस तरफ आए. मित्रों, आज के इस सेमिनार के जो हमारे मुख्य वक्ता है प्रतीक शाह जी, जिन्होंने जो सॉफ्टवेयर डेवलप किया हुआ है, जो प्राइसिंग के ऊपर जो उन्होंने काफ़ी समय से एक लंबा वर्क किया हुआ है, उसका पूरा प्रेजेंटेशन आपके सामने देंगे.
हमारा ये मकसद था इस सेमिनार के माध्यम से कि जो भी प्रोडक्ट उन्होंने तैयार किया है उसके बारे में आप सब जानें। तो अब ऑफिशियली इस कार्यक्रम की हम शुरुआत करने से पहले मैं एक अनूप भाई मेहता से आग्रह करूंगा कि सर आप आएं और 2 शब्द कहें। थैंक यू। ગુડ આફ્ટરનૂન. ડાયાસેન્સ એ રિયલી સોફ્ટવેર આઈ ડોન્ટ નો તમારામાંથી કેટલા લોકોએ જોયેલું છે. મેં એમને કીધેલું કે મેક્સિમમ મોટા મેન્યુફેક્ચરર સાથે જઈ ઓફિસ ટુ ઓફિસ અને એક્સપ્લેન કરે. ઇટ્સ અ વેરી ગુડ સોફ્ટવેર. હીઝ બહુ ટાઈમ સ્પેન્ડ કર્યો છે એન્ડ આપણે લોકોએ એન્કરેજ કરવું જોઈએ. આગળ આપણે 3 કે 4 આ ચોથી ટ્રાય હશે જ્યાં આપણે લોકો બધા આ ડિસ્કશન માટે આવેલા છીએ કે ભાઈ પ્રાઇસિંગ માટે કંઈક કરવું જોઈએ. આઉટ ઓફ આટલા ટાઈમથી આટલા સોફ્ટવેર જોઈએ તો ધીસ ઇઝ વન ઓફ ધ બેસ્ટ વિચ ઇઝ ધેર. હવે આનો સક્સેસ ઇઝ ગોઈંગ ટુ ડિપેન્ડ ઓન અસ. ઇટ ઇઝ ગોટ નથિંગ ટુ ડુ વિથ સોફ્ટવેર. કારણ કે રિયલિસ્ટિક પ્રાઇસીસ જે એકચ્યુઅલ ધંધો થાય છે એની પ્રાઇસિંગ એમને મળશે ડેટા તો આ સક્સેસ થશે. આગળના પણ જેટલી આપણે મહેનત કરી છે એકે સક્સેસ થઈ નથી. કારણ કે જ્યારે પણ થોડું સ્લો થાય ત્યારે આપણે લોકો બધા ભેગા થઈએ છીએ કે આપણે કંઈક કરવું જોઈએ અને કરતાં કરતાં બજાર પાછો ચાલે એટલે પછી પોતપોતાના કામે લાગી જાય છે. સો એનીથિંગ દેટ is related to pricing એને સક્સેસ થવા માટે આપણે લોકો ડેટા નહીં આપે એના વગર થવાનું નથી. સો આઈ વિશ યુ ધ બેસ્ટ ઓફ લક એન્ડ હોપ દેટ યુ આર એબલ ટુ કન્વિન્સ એવરીબડી ટુ પાર્ટિસિપેટ ઇન ગિવિંગ યુ ધ ડેટા ટુ મેક શ્યોર દેટ વી હેવ અ ઓલ્ટરનેટિવ. આપણે કોઈ એમ નથી કહેતા કે બંધ થઈ જવું જોઈએ કોઈ પણ લિસ્ટ, પણ એટલીસ્ટ બધા પાસે એક બીજો નવો ઓલ્ટરનેટિવ મળે. થેન્ક યુ. धन्यवाद अनूप भाई. मैं प्रकाश संघवी जी से आग्रह करूंगा सर आप भी 2 शब्द कहें. દરેક વડીલોને ખાસ વિનંતી, જો બજાર ટકાવવું હશે તો આ નવો આપણે રેપાપોર્ટ તૈયાર કરવો જ પડશે. કારણ કે જેપાપોર્ટ સવાર પડે અને ગુરુવાર થાય ત્યારે લોકોને ટેન્શન વધે છે. એ નાના મોટો ધંધો કરે છે, બસ સવાર પડે રેપ તૂટે છે. તો આ ટકાવવા માટે રાકેશભાઈ અને પ્રતિકભાઈ ખૂબ સારી મહેનત કરી રહ્યા છે. એને પૂરેપૂરો સપોર્ટ આપો અને ગમે તેમ કરી અને આ ટકશે તો બજાર પણ ટકશે. તો એને ખૂબ સપોર્ટ આપવા નમ્ર વિનંતી. धन्यवाद प्रकाश भाई. अब मैं प्रतीक भाई से आग्रह करूंगा कि सर अब कुछ और भी फॉर्मेलिटीज़ में न जाते हुए आप अपने प्रोडक्ट के बारे में लोगों को पूरी जानकारी दें. राकेश भाई आप कुछ कहना चाहेंगे? अब आगे का संचालन जो है और पूरा प्रेजेंटेशन अब इनकी टीम द्वारा किया जाएगा. आइए आप प्लीज़. ગુડ આફ્ટરનૂન. આપણા JJEPC કાઉન્સિલના ચેરમેન સાહેબનો મને કાલે રાતના જર્મનીથી ફોન હતો અને એમણે મને એમની સ્પીચ આપી છે અને એ હું અહીંયા તમને એમના વતી સાંભળીને બતાવું છું. ગુડ આફ્ટરનૂન સર. I welcome you all to the seminar on key pricing challenging faced by diamond industry, jointly organized by the Gem and Jewellery Export Promotion Council, Bharat Diamond Bourse and Mumbai Diamond Merchant Association. Today we gather to address some of the most pressing challenges and opportunity in our diamond industry. As we all know, the diamond sector is a cornerstone of the gems and jewellery industry, and economy and accurate pricing is crucial for the maintaining its integrity and growth. This seminar aims to shed light on the current challenges with diamond pricing, explore innovative solution and hopes generate a discussion about more effective price index that truly reflect the market realities. We are fortunate to have with today panel of the expert who will share their insight and experience. Their contribution will help us to navigate the explanations of the diamond pricing and pave the way for the more transparent and standardized approach. I would like to extend my heartfelt thanks to all speakers and participants for all their invaluable support for the commitment to this cause. Let us
this opportunity to engage in meaningful discussion, exchange idea and collaborate towards brighter future and our industry together. We can transform the global diamond market and ensure its continued success. Thank you and I wish you all the productivity enlightening seminar. Thank you. વધારે સમય ન લેતા ખાલી આપ સર્વેનું સ્વાગતનું 2 મિનિટનું છે. આદરણીય મહેમાનો, ઉદ્યોગ અગ્રણીઓ અને સાથી હિતેચ્છુકો, આજના જેજેપીસી અને બીડીબી અને એમડીએમએના સહયોગથી આજે આપણે સૌ ભેગા થયા છે તે બદલ આ સંસ્થાનો ખૂબ ખૂબ આભાર. ડેમોક્રેટિક પ્રાઇસ ઇન્ડેક્સ પર આજની મુખ્ય ચર્ચામાં તમારું સ્વાગત કરવા બદલ હું ઉત્સાહિત છું. આ મેળાવડો આપણા ઉદ્યોગમાં ઇતિહાસમાં એક મહત્વની ક્ષણનું પ્રતિનિધિત્વ કરશે, કારણ કે આપણે એકાધિકાર તોડવા ઉજ્જવળ ભવિષ્યને આકાર આપવા માટે ભેગા થયા છીએ. હીરા ઉદ્યોગની વૃદ્ધિ માટે સમૃદ્ધિની પારદર્શિતા, ન્યાયપણું, સમાનતા અને અટૂટ રીતે જોડાયેલી ડાયાસેન્સ પ્રાઇસ ઇન્ડેક્સ આ સિદ્ધાંતોને જીવંત બનાવે છે, જે આપણને વધુ સમાવેશ લોકશાહી અભિગમ અપનાવવાની શક્તિ આપે છે. જેજેપીસી, બીડીબી અને એમડીએમએના સહાયક સંસ્થાઓની પહેલ આ ચલાવવા માટે મહત્વની ભૂમિકા ભજવી રહ્યા છે. આપણા સૌ ઉદ્યોગની પ્રગતિ માટે આ અતૂટ પ્રતિબદ્ધતા પ્રશંસનીય છે. આજની ચર્ચામાં પેનલ તપાસ કરશે એકાધિકાર તોડવો, પડકારો અને તકો પણ ઊભી થશે. ડાયાસેન્સ પ્રાઇસ ઇન્ડેક્સ અપનાવવું, જેના લાભો અને અમલીકરણ માટે પણ ચર્ચા થશે. ઉદ્યોગ પરિવર્તન, જેમાં સહયોગી સાથે વ્યૂહરચના સાથે આગળ વધવાનું. આપણા પ્રતિષ્ઠિત પેનલના સભ્યોના મૂળ અને અંતર્દૃષ્ટિ શેર કરશે. અર્થપૂર્ણ વાર્તાલાપ શરૂ થશે. ચાલો આપણે એક થઈએ, પારદર્શિતા પ્રોત્સાહન આપીએ, ન્યાયપણાને પ્રોત્સાહન આપીએ, સમાનતાને ખાતરી કરીએ, સાથે મળીને એક સમૃદ્ધ હીરા ઉદ્યોગનું નિર્માણ કરી શકીએ, ત્યાં હિસ્સેદારનો વિકાસ થાય. થેન્ક યુ વેરી મચ. રાકેશ શાહ. હવે વધારે આગળ ન વધતા પ્રતીક શાહ, ડાયાસેન્સ ફાઉન્ડર, સીઈઓ, હવે આપણને પ્રેઝન્ટેશન કરશે ડાયાસેન્સ પ્રાઇસ ઇન્ડેક્સ પર. હેલો. સો વધારે સમય ન લેતા ડાયરેક્ટ આપણે પ્રેઝન્ટેશનની શરૂઆત કરીએ. 15-20 મિનિટ ઓલરેડી થઈ ગઈ છે. અમુક મહેમાનોને 4:15 નીકળવું છે. આજનો સેમિનાર શેના માટે છે? સૌથી પહેલાં તો થેન્ક યુ વેરી મચ કે જીજેપીસી, બીડીબી અને એમડીએમ આ ત્રણે સંસ્થાઓએ મારી વાત સાંભળી અને મારામાં વિશ્વાસ મૂકીને આ સેમિનારનું આયોજન કર્યું છે. હવે મારી જવાબદારી છે કે તમારા બધાને હું મારા વિઝનમાં કેવી રીતે હું વિશ્વાસમાં લઈ શકું. અમુક વસ્તુમાં થોડું ઉતાવળે બોલીશ, અમુક વસ્તુમાં મને જ્યાં લાગશે કે આ શાંતિથી સમજાવવા જેવો વિષય છે ત્યાં હું થોડો સમય લઈશ. તો આ શું છે? ડાયમંડ કોમ્યુનિટી પેનલ ડિસ્કશન. આ કોઈ પ્રોડક્ટનું પ્રેઝન્ટેશન એવું નથી. આપણા ઇન્ડસ્ટ્રીનો વિષય શું છે અને એનું સોલ્યુશન કઈ રીતે લાવી શકે, એના માટે હું છેલ્લા 9 વર્ષથી મહેનત કરી રહ્યો છું. હું 24 થી 25 વર્ષથી આ ઇન્ડસ્ટ્રીથી સંકળાયેલો છું. હું સોફ્ટવેર આપી રહ્યો છું આ ઇન્ડસ્ટ્રીને. મેં આ ઇન્ડસ્ટ્રીથી ઘણું બધું મેળવ્યું છે, તો એની જવાબદારી રૂપે હું ઇન્ડસ્ટ્રીને શું આપી શકું છું એની હું રજૂઆત અહીંયા કરી રહ્યો છું. આ પ્રેઝન્ટેશનમાં જે કંઈ પણ માળખું તૈયાર કરવામાં આવ્યું છે એ જસ્ટ એક મંતવ્ય છે મારું. એવું જ હોવું જોઈએ એવો મારો કોઈ અભિપ્રાય નથી. એ જ મૂકવાનું જે કામ છે એ બધાએ સહિયારું આજે ડિસિઝન લેવાનું છે કે જે માળખું મેં બનાવ્યું છે એ જ વાપરવું છે કે આપણે એમાં સુધારા વધારા કરીને વાપરવું છે. તો લેટ્સ બિગિન. ઓન ડાયમંડ પ્રાઇસ ઇન્ડેક્સ, એની ટ્રાન્સપરન્સી, સ્ટેક હોલ્ડરનું શું એમાં રાઇટ્સ હોઈ શકે, ઇન્વોલ્વમેન્ટ હોઈ શકે, અને રેગ્યુલેશન, જીજેપીસી જેવી સંસ્થાનું એના અંદર કઈ રીતે રેગ્યુલેશન થઈ શકે, એના ઉપર આપણે આમાં ચર્ચામાં આગળ વધશું. સો મુખ્યત્વે વોટ શુડ બી ધ ડાયમંડ પ્રાઇસ ઇન્ડેક્સ, શું હોવું જોઈએ, હાલના પ્રાઇસ ઇન્ડેક્સમાં શું લિમિટેશન છે, હિસ્ટોરિકલ મુવમેન્ટ, જેમ અનુભાઈએ કહ્યું કે આપણે 4થી વખત ભેગા થઈ રહ્યા છે, એમાં કેટલી વખત આમાં ઓલરેડી પ્રયાસો થઈ ચૂક્યા છે, વાય ડાયાસેન્સ, એનું કોન્ટ્રીબ્યુશન ને ઓફરિંગ શું માળખું છે, એના મેકેનિઝમમાં કયા કયા મેકેનિઝમ અવેલેબલ છે, મેમ્બર્સની વોટિંગ સિસ્ટમથી આપણે સમજો પ્રાઇસ ઇન્ડેક્સ લાવવા માંગીએ છીએ તો ઘણાના માઇન્ડમાં સવાલ હતા કે આ કઈ રીતનું વોટિંગ હશે. તો એના માટે આ સેમિનારમાં આજે એકદમ ક્લિયર કટ થઈ જશે કે આપણે વોટિંગ સિસ્ટમ કઈ રીતે એપ્લાય કરી શકાય એમ છે. આના માટે શું કમ્પેરિઝનમાં એક્ઝિસ્ટિંગ અને ફ્યુચરિસ્ટિક ડીપીઆઈમાં અને એનો ટાર્ગેટેડ ઓડિયન્સ શું છે એને આપણે કઈ રીતે કેટર કરશું, ફિયર એન્ડ ચેલેન્જીસ ટુ એક્સેપ્ટ ધ ડીપીઆઈ એન્ડ કન્ક્લુઝન, ફાઇનલ કોલ આપણે બધાએ સાથે લેવાનું છે. મારું કામ કન્ક્લુઝન સુધી પૂરું થશે, પછી આપણે શું કરવું છે બધાએ ભેગા મળીને આપણે છેલ્લે પેનલ ડિસ્કશનમાં નક્કી કરશું. સો વોટ શુડ બી ધ પ્રાઇસ ઇન્ડેક્સ? એક બેન્ચમાર્ક ઇન્ડેક્સ હોવું જોઈએ B2B ટ્રેડ માટેનું, એ તો છે જ, પણ એકચ્યુઅલી પ્રાઇસ ઇન્ડેક્સ કોમ્યુનિટીનું એક
સેલ્ફ રિસ્પેક્ટ છે, કન્ઝ્યુમર માટેનો ટ્રસ્ટ છે, એ અત્યારે આપણે જોવા જઈએ તો આ બધું ખોવાઈ રહ્યું છે, મિસિંગ છે અત્યારના પ્રાઇસ ઇન્ડેક્સમાં. ડાયમંડ પ્રાઇસ ઇન્ડેક્સ ઇઝ ધ રાઇટ ઓફ ડાયમંડ સ્ટેક હોલ્ડર ફાઇટ ટુગેધર ફોર ધ રાઇટ. આજે તમે આટલા રૂપિયાનો સ્ટોક રાખીને બેઠા છો ને એના પ્રાઇસ ઇન્ડેક્સના પબ્લિકેશનમાં તમારું 1% નું પણ જો ઇન્વોલ્વમેન્ટ ના હોય તો એ મને નથી બેસતું. લિમિટેશન ઓફ એક્ઝિસ્ટિંગ પ્રાઇસ ઇન્ડેક્સ, ડોમિનન્સ એન્ડ મોનોપોલી છે. એવરીબડી આર, બધા વાત કરી રહ્યા છે સોશિયલ મીડિયા પર. ફ્રીક્વન્ટ પબ્લિકેશન છે, દર અઠવાડિયે જે પબ્લિકેશન થાય છે અત્યારે અમને પણ એમડીએમના પ્રકાશભાઈ પણ કીધું કે દર અઠવાડિયે પ્રાઇસ બહાર પડે, એ પણ એક કોઈ આપણને ચાન્સ જ નથી મળતો કે હું સ્ટોક કરું, ક્યારે વેચું, ક્યારે લઉં. દર અઠવાડિયે સ્ટોક નો પ્રાઇસ ચેન્જ થઈ શકે એવી સંભાવના છે. અત્યારે મારે તાઇવાનમાં એક કસ્ટમર છે, જસ્ટ 2 દિવસ પહેલા એમની સાથે વાત થઈ. મેં કહ્યું જ્વેલરી ફેર જે હોંગકોંગમાં હતો ત્યારે એક કસ્ટમર એમની પાસેથી કોઈક ઓર્ડર ફાઇનલ કરી ગયા અને મંગળવારે જ્યારે ડીલ ફાઇનલ થયા છે ત્યારે એમ કહે છે આ શુક્રવાર સુધી રાહ જુઓ, જો રેપ નહીં ચેન્જ થશે તો આ આપણી ડીલ પાકી. તો શું 4 દિવસ આપણે ધંધો જ નહીં કરવાનો અઠવાડિયામાં? શુક્રવારે જ, એટલે શુક્રવાર બપોર પછી જ કરવાનું, શનિવારે જ કરવાનું, સોમવારે જ કરવાનું, મંગળ બુધ ગુરુ શું કરવાનું આપણે? તો ધેટ ઇઝ વાય એની ફ્રીક્વન્સીમાં ફેરફાર થવો જોઈએ. એના પછી ટ્રાન્સપરન્સી નથી, કઈ રીતે પ્રાઇસ આવે છે કોઈને ખબર નથી. મને નથી ખબર, તમને પણ નથી ખબર. હું ઓછામાં ઓછા 50 થી 60 મોટા ટ્રેડરને, મેન્યુફેક્ચરર્સને મળ્યો છું, બધા પાસેથી એક જ જવાબ મળ્યો છે, શું મેકેનિઝમ છે ખબર નથી. બધા એક જ વાત કરે છે, 35%ની એવરેજ કંઈક લાવવાની વાત કરે છે. મને બેસતી નથી. આગળની સ્ક્રીનમાં હું તમને સમજાવીશ કે કોઈ પણ પ્રાઇસ હોય અને 35%માં સેટ કરવા માટે એનું ઇન્ડેક્સ ચેન્જ કરી રહ્યા છે, પણ એ મારા મગજમાં તે વાત બેસતી નથી. હું આજે તમને ડેટા સાથે સમજાવીશ. ઓકે. બીજું, લેક ઓફ ઇન્ડસ્ટ્રી ફીડબેક, કોઈનો ઓપિનિયન લેવામાં આવતો નથી. અને અબોવ ધેટ there is no any regulation on that price index, જે હોવું જોઈએ. કોઈક તો એવી ઇન્ડસ્ટ્રીયલ બોડી, ગવર્મેન્ટ રેકોગ્નાઇઝ બોડી હોવી જોઈએ જે પ્રાઇસ ઇન્ડેક્સનું વખત જતા અગર પબ્લિકનો વિરોધ થાય તો એનું કઈ રીતે કોઈ થર્ડ પાર્ટી જે કન્સલ્ટન્ટ હોય એમના પાસે ઓડિટ કરાવી શકે એનાલિસિસનું, ડેટાનું, તેવી પણ એક વ્યવસ્થા હોવી જોઈએ જેનો અવકાશ આપણે ડાયસન્સ પ્રાઇસ ઇન્ડેક્સમાં રાખેલ છે. હવે પ્રાઇસ ઇન્ડેક્સની પોઝિટિવ પણ ઇમ્પેક્ટ છે, નેગેટિવ પણ ઇમ્પેક્ટ છે. પણ જેમ અનુપભાઈએ કીધું, જ્યારે માર્કેટ થોડું નબળું પડે ત્યારે આપણે બધા ચર્ચા કરીએ છીએ, ને જ્યારે માર્કેટ થોડું ઉપર આવે એટલે આપણે આ ચર્ચા ભૂલી જઈએ છીએ. તો થયું શું, લોકલી જ્યારે વાત કરીએ છીએ ત્યારે બધા એક જ વાત કરે છે, ઓવર પ્રોડક્શન, ઓવર સપ્લાય. અત્યારે 70% લોકોએ મને એમ કીધું કે ઓવર પ્રોડક્શન છે, પણ ઓવર પ્રોડક્શન આવ્યું કેમ? એના ઉપરનું શું? ઓવર પ્રોડક્શન આવ્યું ઇન્ફ્લેશનને કારણે. 2021માં ઇન્ફ્લેશન આવ્યું. હવે આ ઇન્ફ્લેશન આર્ટિફિશિયલ હતું, રાઈટ હતું, રોંગ હતું, એ ચર્ચામાં આપણે પડવાની જરૂર નથી. ઇન્ફ્લેશન પછી તરત ઓવર પ્રોડક્શન થયું, એનું રીઝન છે માલ વેચાતો હોય તો માણસ બનાવવાનો જ ને. આજે હું ફેક્ટરી લઈને બેઠો હોઉં, મારી કેપેસિટી છે, માલ ફટાફટ વેચાતો હોય, દોઢા ભાવ થતા હોય તો હું ડબલ પ્રોડક્શન કરવાનું જ ને, કેમ નહીં કરું? પછી ખબર પડે છે કે હવે આ અચાનક ભાવ તૂટી રહ્યો છે અને મારો જે પાઇપલાઇનમાં જે સ્ટોક છે હવે મારી પાસે એમને એમ પડી રહ્યો છે, જે ઓછા ભાવમાં મારે વેચવો પડે છે. ઓવર પ્રોડક્શન જ્યારે થાય છે ત્યારે ડિસ્ટર્બ થાય છે ડિમાન્ડ સપ્લાય ચેન. એની આ એક પ્રાઇસ રિલેટેડ મેટર છે. બીજા ઘણા બધા ઇસ્યુઝ છે જેના ઉપર આપણો કોઈ કંટ્રોલ નથી. જીઓપોલિટિકલ ઇસ્યુ, ઇકોનોમિક ક્રાઇસિસ, લેબ ગ્રોન ડાયમંડની અવેરનેસ, આમાં આપણે કંઈ કરી શકવાના છીએ? આપણા હાથમાં શું છે? આપણે ફક્ત એ જ વિષય પર ચર્ચા કરવાની છે અથવા તો કરી શકીએ એમ છીએ જેમાં આપણે કંઈ કોન્ટ્રીબ્યુશન આપી શકીએ. આ 3 પોઈન્ટમાં આપણે કોઈ કોન્ટ્રીબ્યુશન આપી શકવાના નથી. તો પ્રાઇસ ઇન્ડેક્સ કઈ રીતે ઇમ્પેક્ટ કરે છે આ 3 પોઈન્ટ સિવાય એ અહીંયા આપણે પ્રેઝન્ટ કરીએ. ડિમાન્ડ સપ્લાય ડિસ્ટર્બ થાય છે ત્યારે પ્રાઇસ ઇન્ડેક્સ એટલે B2B ના પ્રાઇસ કરેક્ટ કરવાની જરૂર પડે છે. B2B ના જે પ્લેયર છે એ પ્રાઇસ રિવિઝન કરે છે, એને જ જોઈને કરંટ પ્રાઇસ ઇન્ડેક્સ જે છે એ ચેન્જ થાય છે. એ પ્રાઇસ ઇન્ડેક્સ ચેન્જ થાય એટલે B2B માં ફરીથી પેનિક સિચ્યુએશન ઊભું થાય અને B2B માં ફરીથી એક ડીપ રિવિઝનની શક્યતા ઊભી થાય છે, એટલે બધા ફરીથી ભાવ તોડે. એ થાય એટલે અગેન પ્રાઇસ ઇન્ડેક્સ ચેન્જ. 2022માં 22 થી લઈને અત્યાર સુધીમાં 20 વખત પ્રાઇસ ઇન્ડેક્સ ચેન્જ થઈ ગયો છે, જે નેગેટિવ નોડમાં ચેન્જ થયો છે. આટલી બધી ફ્રીક્વન્સીમાં તમે અંદાજે ગણો તો દર સવા મહિને એક વખત પ્રાઇસ ચેન્જ થયો. આટલી બધી વખત પ્રાઇસ જો ચેન્જ થાય તો ઇટ વિલ કિલ ધ સેન્ટિમેન્ટ, લોસીસ ધ ટ્રેડર્સ એન્ડ કન્ઝ્યુમર ટ્રસ્ટ, અને એ ડિમાન્ડ સપ્લાય ચેનને મારી જ નાખે છે. તો આ જે ચક્કર છે એ ફરતું જ રહે છે. તો આનું સોલ્યુશન પ્રાઇસ ઇન્ડેક્સને આપણે કઈ રીતે સ્ટેબિલાઇઝ કરી શકીએ એનામાં છે.
વાય ડિમાન્ડ સપ્લાય ચેઇન ડિસ્ટર્બ એનું એક બીજું પણ એક અહીંયા રેફરન્સ લીધો છે મેં. પહેલા શું હતું કે મેન્યુફેક્ચરર પાસે અંદાજે સેલેબલ ગુડ્સનો 40% માલ રહેતો હતો. હું સેલેબલ ગુડ્સ કહું છું, રફ ને સ્ટોક નથી ગણતો, જે આપણે સેલેબલ ગુડ્સનો 40% માલ રહેતો હતો. હોલસેલર પાસે અને ટ્રેડર્સ પાસે અંદાજે 30% માલ રહેતો હતો. ત્યાર પછી એ માલ સપ્લાય થતો જ્વેલરી મેન્યુફેક્ચરર્સ કે હોલસેલરને, ત્યાંથી જ્વેલરી રિટેલર્સને અને પછી જતો હતો લાસ્ટ માઇલ કન્ઝ્યુમરને. અત્યારે શું થઈ રહ્યું છે, જે એ પણ આપણે રોકી નથી શકવાના, પણ શું થઈ રહ્યું છે કે ડાયરેક્ટ એક સાઈડ મેન્યુફેક્ચરરથી ઓનલાઈન જ્વેલરી રિટેલરને ફીડ જાય છે. ડિજિટલાઇઝેશનને કારણે કોઈને જ્વેલર્સને હીરો સ્ટોક કરવાની જરૂર પડતી નથી. બધાનું લિસ્ટિંગ બધી જ્વેલરીની વેબસાઇટ ઉપર છે, ત્યાંથી ડાયરેક્ટ સેલ આવે છે. ઓકે, હવે બીજી સાઈડ પ્રાઇસ ઇન્ડેક્સને કારણે જે ટ્રેડર્સ અને હોલસેલર, જે ડાયમંડના ટ્રેડર અને હોલસેલર જે વિશ્વાસ ગુમાવી દે છે, એને કારણે એ લોકો હવે સ્ટોક ખરીદવાના જ નથી, ઓર્ડર બેઝ જ કામ કરવા છે. તો થયું શું, આ 70% સ્ટોક મેન્યુફેક્ચરર્સ પાસે પાઇલઅપ થઈ ગયો. ધીસ ઇઝ ધ મેઇન ઇસ્યુ કે તમને એવું કેમ ફીલ આવે છે કે મેન્યુફેક્ચરર પાસે બધો સ્ટોક જામ થઈ ગયો, ડ્યુ ટુ લેક ઓફ સ્ટેબિલિટી ઓફ પ્રાઇસ ઇન્ડેક્સ. ટ્રેડર અને હોલસેલર્સનો પણ ઘણો રોલ છે આખી સપ્લાય ચેઇનમાં, જે એકચ્યુઅલી એને જીવંત કરવાની જરૂર છે. કઈ રીતે થઈ શકે આપણે લેટર ઓન ચર્ચા કરશું. ઓકે, સો હવે આ એક ડેટા અને ગ્રાફ સાથે પ્રાઇસ ઇન્ડેક્સની જે નેગેટિવ ઇમ્પેક્ટ પડી છે એનો અહીંયા ગ્રાફ છે. આ જે રાઉન્ડમાં 30 પોઈન્ટર્સનો અને 1 કેરેટ અપનો જે ગ્રાફ છે એ ડાયાસન્સના ડેટા ઉપરથી છે. છેલ્લા 1.5 વર્ષનો કે પોણા 2 વર્ષનો ગ્રાફ છે, એટલે કે જાન્યુઆરી 2023 થી લઈને સપ્ટેમ્બર 2024 સુધીનો. તમે જોશો કે છેલ્લા 6-8 મહિનાથી, એટલે કે તમે અહીંયા સમજો કે આ 11મો મહિનો છે 2023 નો, અને આ છે 2023 નો 10મો મહિનો. ત્યાંથી લઈને 6-8 મહિના સુધી તમે માર્કેટનો જે કર્વ જોશો ને, તે કર્વ તમને એ કર્વ તમને 2-4% કે 2-5% પ્લસ માઇનસમાં ચાલતો હોય એવું લાગતું હતું. પણ પછી 5 જુલાઈ, આ જે મેં પોઈન્ટ બતાવ્યા છે 5 જુલાઈના પોઈન્ટ છે, જે દિવસે પ્રાઇસ ઇન્ડેક્સ અચાનક 10 થી 12% ચેન્જ થયો. અને એનું તરત જ રિફ્લેક્શન ઇન્ડસ્ટ્રી પર શું આવ્યું કે આખો જે પ્રાઇસ ઇન્ડેક્સ છે, જે પ્રાઇસ છે બજારમાં, જે હીરાના ભાવ છે, તરત જ 20%, 12%, 15%, 28% ખાલી 2 મહિનામાં ઘટી ગયા. તમે ખાલી જોશો તો આખા 1.5 વર્ષ કે 20 મહિનાની સાયકલમાં 42% અથવા તો 28% ભાવ ઘટ્યા છે. એમાંના 29% અને 11% ભાવ તો ખાલી આ 2 મહિનામાં ઘટ્યા છે. આ જે એક્ઝામ્પલ છે એ 30 પોઈન્ટર્સનું રાઉન્ડનું ને 1 કેરેટનું છે. દરેક સાઇઝમાં આવું છે. તમે પણ જ્યારે 5 જુલાઈ જ્યારે ઘટાડો થયો ત્યારે કોઈ એવું નહોતા બોલતા કે ભાઈ સ્ટેબલ હતી ઇન્ડસ્ટ્રી ને પ્રાઇસ ઘટ્યો, પણ 30 ઓગસ્ટે તો બધાએ આ જ કીધું છે કે ધીરે ધીરે માર્કેટ થોડું પોઝિટિવ થઈ રહ્યું હતું ને એમાં ઇન્ડેક્સ તૂટ્યો. ખરેખર આપણને બહુ પેનિક સિચ્યુએશનમાં મૂકે છે. જો આ પ્રાઇસ ઇન્ડેક્સને આપણે સ્ટેબિલાઇઝ કરીએ ને તો કદાચ આ 6500 ઉપરથી, ફોર એક્ઝામ્પલ અહીંયા 5000 સુધી તો આપણે જાતે આવ્યા, માલ નતો વેચાતો એટલે, પણ 5000 ઉપરથી જે આપણે આના પછી જે નીચે ગયા ને એ કદાચ અત્યારે 4500 આજુબાજુ, એ આપણે પ્રાઇસ ઇન્ડેક્સની સ્ટેબિલિટીને કારણે ગયા છે એવું મારું માનવું છે. માઇટ બી પોસિબલ, કદાચ તમને મારી વાત ગળે ઉતરે કે ન ઉતરે, હું ફક્ત ડેટા ઉપરથી આ બોલી રહ્યો છું. ઓકે, આગળ વધીએ. હિસ્ટોરિકલ આપણે આમાં કેટલી મુવમેન્ટ કરી છે. 2009માં પણ વિરોધ થયો, 2014માં પણ થયો. 2014માં મારા જ ફ્રેન્ડ સર્કલ ને કસ્ટમર્સ જે છે બધા મને ઇન્સિસ્ટ કરી રહ્યું કે એક વેબસાઇટ બનાવો. તો મેં 2015માં વેબસાઇટ તો બનાવીને લોન્ચ કરી દીધી, બીકોઝ મારા માટે વેબસાઇટ બનાવી 2 મહિના 3 મહિનાનું કામ છે. વેબસાઇટ ઇઝ નોટ અ બિગ ડીલ. મેઇન બધાનો સપોર્ટ કેવી રીતે મળે, આનું ઓથેન્ટિકેશન કેવી રીતે કરવું, એમાં જે ટાઈમ જોઈએ છે બધાને કન્વિન્સ કેવી રીતે કરવા. તો 2015માં ડાયસન્સ લોન્ચ થયું. 2018માં પણ નાનો વિરોધ થયો. 2020માં તો એટલી હદ સુધી વિરોધ થઈ ગયો કે વર્લ્ડ વાઇડ બોયકોટ થયું. અને સાથે 2 પ્લેટફોર્મ પણ બનાવવામાં આવ્યા, getdiamonds.com અને market.diamonds. એ વખતે પણ પૂરી મહેનત થઈ. પણ મારું એવું માનવું છે કે somehow at that time we don't have a alternative price index which can replace the existing price index. That is why we have to face the setbacks. હવે 2020માં
ડાયાસન્સ પાસે જે કોપીરાઇટ એટલે જે પ્રાઇસ ઇન્ડેક્સનું માળખું બનાવેલું હતું એનું કોપીરાઇટ આવી ગયું. અમે 2019માં એપ્લિકેશન કરી હતી અને ફોર્ચ્યુનેટલી એ વખતે આત્મનિર્ભર ભારત, મેક ઇન ઇન્ડિયા ભારત, એમાં બધી પ્રોસેસો એટલી ફાસ્ટ ગઈ કોરોનાને કારણે કે જે કામ 2 વર્ષે 2.5 વર્ષે અમને સર્ટિફિકેટ મળવાનું હતું એ અમને 1.5 વર્ષમાં મળી ગયું. તો જુલાઈ 2020માં આપણી પાસે એક અલ્ટરનેટિવ પ્રાઇસ ઇન્ડેક્સનું કોપીરાઇટ આવી ગયું. બરાબર, એટલે હવે આપણી પાસે અલ્ટરનેટિવ છે. આગળ વધીએ. Why Diasens as a solution? તો સૌથી પહેલા તો એ એક્ઝેક્ટ મેચ થાય છે ઇન્ડસ્ટ્રીની નીડ સાથે. 5 જુલાઈએ જ્યારે પ્રાઇસ ઇન્ડેક્સ ચેન્જ થયો ત્યારે અમે વોટ્સઅપ ચેનલ પર પોલ કરાવેલો હતો. એ પોલના જે રિઝલ્ટ છે 700 લોકોએ પોલમાં પાર્ટિસિપેટ લીધેલો હતો કે ડઝ ધ નેચરલ ડાયમંડ ટ્રેડ રિક્વાયર્ડ પ્રાઇસ ઇન્ડેક્સ કે પર કેરેટ પ્રાઇસથી ચાલી શકે. તો જોઈ શકો છો 88% લોકોએ એવું એમ કીધું છે કે ના પ્રાઇસ ઇન્ડેક્સ તો જરૂરી છે. એના પછીનો ક્વેશ્ચન હતો અગર પ્રાઇસ ઇન્ડેક્સ જરૂરી છે તો એ વીકલી બહાર પડવો જોઈએ, ક્વાર્ટરલી થવો જોઈએ કે યરલી થવો જોઈએ. 80% લોકોએ વોટ કર્યો છે ક્વાર્ટરલી. ઘણા 5-7 મેમ્બરોના મને પર્સનલ કોલ આવેલા કે તમે આમાં મહિનાનું ઓપ્શન કેમ નથી એડ કર્યું. પણ હવે 4 દિવસ વીતી ચૂકેલા હતા એટલે હું મહિનાનું ઓપ્શન એડ નહીં કરી શક્યો. પણ જનરલી નહીં તો કદાચ આમાંથી 10% મને એવું ફીલ આવે છે કે મહિના માટેના પણ પોલ આવી શકે. પણ રાઈટ નાઉ 80% લોકોએ ક્વાર્ટરલીનું ઓપ્શન સિલેક્ટ કર્યું છે. After that, should price index will be published after the taking opinion from the premium members? તો એમાં પણ 86% લોકોની હા આવી. હવે અહીંયા એ વખતે મેં પ્રીમિયમ મેમ્બર્સ લખ્યું પણ પછી ધીરે ધીરે જ્યારે ચર્ચા કરતા ખબર પડી કે ના ઓપિનિયન તો બધાનો જ લેવો જોઈએ. કોઈ 10 કંપની, 15 કંપની, 25 કંપની, 100 કંપની નહીં. ઇન્ડસ્ટ્રીના દરેક લોકોનો અભિપ્રાય આમાં કેવી રીતે લઈ શકાય એના માટેનું પછી માળખું કેવી રીતે તૈયાર કર્યું એનું હું તમને આગળ પ્રેઝન્ટેશનમાં બતાવીશ. પણ જનરલી ઇન્ડસ્ટ્રીની રિક્વાયર્ડ આ છે. આ હું પોલ ઉપરથી કહું છું કે પ્રાઇસ ઇન્ડેક્સ વગર બિઝનેસ કરવો અઘરો છે બિકોઝ ડિસ્કાઉન્ટ જ બધાને યાદ રહે છે. જો 3 મહિનાની સાયકલમાં પ્રાઇસ ઇન્ડેક્સ ચેન્જ થાય તો ટ્રેડર અને હોલસેલરને પણ એક સ્ટોક કરવાની જગ્યા મળે. દરેક સાયકલ આ ઇન્ડસ્ટ્રીની તમે રફ પ્રોક્યોરમેન્ટથી લઈને પોલિશ સેલ સુધીની સાયકલ જોશો તો 3 મહિનાની છે. પોલિસ્ડ પરચેસ કરીને હું જ્વેલરીને રિટેલ કાઉન્ટર પર મૂકું એ સાયકલ પણ 3 મહિનાની છે. તો મારા સજેશન પ્રમાણે 3 મહિનાની જે સાયકલ છે એ સૌથી બેસ્ટ છે. છતાં પણ આમાં આપણે સાથે રહીને શું ફેરફાર કરી શકીએ ડિસ્કશનનો મુદ્દો છે. Why Diasens its contribution and offering 2015 થી છે. ઓલરેડી 1800 મેમ્બર છે. ક્વાર્ટરલી પબ્લિકેશનનો એમાં ઓપ્શન છે. કોમ્બિનેશન ઓફ વેરિયસ મેકેનિઝમ, એમાં ઘણા મેકેનિઝમ પર એપ્લાય કરેલા છે જે હું આગળ બતાવીશ તમને. ઇન્ડસ્ટ્રીનો ફીડબેક મેમ્બર્સના વોટિંગથી લેવામાં આવશે. સાથે સાથે વિલિંગ ટુ જોઈન વર્લ્ડ વાઇડ રેકોગ્નાઇઝ ઓર્ગેનાઇઝેશન લાઇક GJEPC અથવા તો સેવરલ બુર્સિસ. આને અમે કોલેબોરેટિવલી પણ કામ કરવા રેડી છીએ આ મુદ્દા ઉપર. અને સૌથી વિશેષ કે આપણી પાસે અલ્ટરનેટિવ પ્રાઇસ ઇન્ડેક્સનો કોપીરાઇટ છે જે પહેલા નહોતો. વાઇડ એના એનાલિસિસ. હવે જનરલી આ એક એવું એનાલિસિસ છે સપ્ટેમ્બર 2024નું કે જે હીરા B2B માર્કેટમાં જે ભાવે વેચાય છે એ હીરા US કન્ઝ્યુમરમાં શું ભાવે વેચાય છે એનું એનાલિસિસ છે. આ એનાલિસિસ મારા ધ્યાનમાં એવું નથી કે બીજા કોઈ પ્લેટફોર્મ ઉપર આવી રીતે જાહેરમાં કદાચ બતાવવામાં આવ્યું હોય. પણ અહીંયા તમે જોઈ શકો છો કે જનરલી જો ન ફિગર દેખાતા હોય તો હું આ જે બધા ફિગર્સ છે 40-50 થી લઈને 72-83 કે અહીંયા 45-55 30 આ બધા ટકાવારી છે જે B2B માર્કેટ કરતાં કેટલું માર્જિન B2C માર્કેટમાં એડ થઈને હીરો વેચાય છે. આમાં અલગ અલગ દરેક સાઇઝ વાઇઝ આપણે એનાલિસિસ કરીએ છીએ જ્યારે પણ કરીએ છીએ ત્યારે એવરેજ તમે જોશો તો 30 પોઈન્ટર્સથી લઈને 2-3 કેરેટ સુધી જશો ને તો 30 પોઈન્ટર્સમાં અંદાજે 80 થી એટલે 70 થી 100% જેટલું માર્જિન એડ થઈને આગળ વેચાય છે. અને 50 પોઈન્ટર 71 કેરેટ સુધી જાઓ તો કદાચ 35-40%નો માર્જિન છે. અને એનાથી ઉપરની વેલ્યુમાં જાઓ તો એ 15-20% સુધી આવી જાય છે. હવે આ જે માર્જિન છે એકચ્યુઅલી સાઇઝ પ્રમાણે નથી. આ જે માર્જિન છે એકચ્યુઅલી ડાયમંડની વેલ્યુ પ્રમાણે છે. આજે એક જ્વેલર્સ છે $300 હીરો વેચે જેને આપણે સાદી ભાષામાં હીરી કહીએ છીએ. બરાબર, હીરી લોકલ ભાષામાં આપણે હીરી બોલીએ. તે $300 જે હીરો છે એ જ્વેલર્સ કઈ 10% એડ કરીને 330માં નથી વેચવાનો, એ 300 ના 600 જ કરવાનો છે. પણ આ જ વસ્તુ જો એ હીરો $3000 હશે તે કદાચ 30% એડ કરશે. આ જ હીરો જો અગર $30000 હશે તો માઇટ બી પોસિબલ કદાચ $5000 એડ કરીને પણ વેચી જશે. તો જેમ જેમ હીરાની વેલ્યુ વધે છે એમ એમ B2C માર્જિનમાં B2C માર્કેટમાં એનું માર્જિન ટકાવારીમાં ઘટે છે. આ એનાલિસિસને આપણે આગળ ડાયાસન્સ પ્રાઇસ ઇન્ડેક્સ સાથે જોડેલું છે એટલે આપણે એમાં આગળ
આ એનાલિસિસને મેં અહીંયા ડિસ્પ્લે કરેલું છે. આ એનાલિસિસના આધારે આ જે આગળ મેં તમને એક ગ્રાફ બતાવ્યો હતો, ખાલી એ સાઇઝ પૂરતો હતો 30 પોઈન્ટર્સ ને 1 કેરેટનો. આ આખા રાઉન્ડનું ઇન્ડેક્સ છે, જે તમે જોઈ શકો છો કે 1.5 વર્ષમાં તે ટોટલ એ 32% ડાઉન થયો છે 20 મહિનામાં. એમાંથી 1.5 વર્ષ અને 1.5 વર્ષની સાયકલમાં 1.5 વર્ષની સાયકલમાં 23% ડાઉન થયું, અને એના પછીના 2 મહિનામાં ખાલી 12% ડાઉન થઈ ગયું. 2 મહિનામાં જ 12% ડાઉન થયું. હવે આ ગ્રાફ કેવી રીતે આવે છે? જેવી રીતે બીએસસીમાં અત્યારે 5800 જેવી સ્ક્રિપ્ટ છે, પણ બીએસસી સેન્સેક્સ એના પર ગણાય છે ખાલી 30 કંપનીના ડેટાને એનાલાઇઝ કરીને. તો આ ઇન્ડેક્સ પણ અમે એ રીતે બનાવ્યો છે કે ટોટલ રાઉન્ડમાં 1500 જેવા ક્રાઇટેરિયા છે અમારા એક સ્ટ્રક્ચર પ્રમાણે, ફેન્સીમાં 1500 ક્રાઇટેરિયા છે. તે 1500 ક્રાઇટેરિયામાં કયા ક્રાઇટેરિયામાં વધારે માલ હોય છે એટલા જ ક્રાઇટેરિયાનો ઉપયોગ કરીને આ ઇન્ડેક્સ આપણે આ ચાર્ટ આપણે બનાવ્યો છે. આમાં ઓવરઓલ ચાર્ટ પણ તમે જોશો તો 12,000 ઉપરથી ઇન્ડેક્સ ઘટતો જ્યારે થોડું પ્લસ માઇનસ માર્કેટ ચાલતું હતું, પણ પ્રાઇસ ઘટવાને કારણે 5 જુલાઈ પછી સડનલી એકદમ જ ડાઉન થઈ ગયું. એટલે 12% તો ખાલી 1.5-2 મહિનામાં ઘટી ગયા. બીજું એનાલિસિસ ફેન્સી શેપનું છે. હવે ફેન્સી શેપનું એનાલિસિસ એવું છે કે જેનું કોઈ એક્સપ્લેનેશન જ આપી શકાય એમ નથી. એકદમ જ અનઇવન એનાલિસિસ આવે છે, રાઉન્ડથી કોઈ મેચ થતું નથી. તો જ્યારે એની ડેપ્થમાં ગયા ત્યારે એવું જાણવા મળ્યું કે ફેન્સી શેપમાં એક જ પ્રાઇસ ઇન્ડેક્સ છે અને બીજા 25 કે 20 ફેન્સી શેપ એ પ્રાઇસ ઇન્ડેક્સ પર સેલ થાય છે. તો ઘણી વખત ક્યુશનની ડિમાન્ડ હોય, હાર્ટની ના હોય, એમરાલ્ડની હોય, થોડી મને એક્ઝેક્ટલી એમ ખ્યાલ નહીં આવે પણ કયા શેપની ડિમાન્ડ ક્યારે હોય છે. પણ ફેન્સી શેપમાં ધેર આર 20 શેપ્સ વિચ આર કન્સિડરિંગ ઇન સિંગલ પ્રાઇસ ઇન્ડેક્સ. તો એને કારણે મારું સજેશન ઇન્ડસ્ટ્રીને એવું છે, જે મેં રેડ કલરમાં લખેલું છે, ધેર ફોર અ સેપરેટ બેન્ચમાર્ક ફોર ફેન્સી શેપ મે નોટ બી નેસેસરી. ઇટ કેન બી ટ્રેડેડ યુઝિંગ ધ રાઉન્ડ પ્રાઇસ ઇન્ડેક્સ. એના માટે અલગથી કઈ પ્રાઇસ ઇન્ડેક્સ બનાવવાની જરૂર નથી ફેન્સી શેપ માટે. અને જો તમારે બનાવવો જ હોય, આપણે બનાવવો જ હોય, તો પછી એમાં પણ 2-4 કેટેગરી કરવી પડે, કારણ કે એનો ગ્રાફ ક્યારેય સ્ટ્રીમલાઇન આવશે નહીં. ઓકે, ધીસ ઇઝ જસ્ટ સજેશન ફ્રોમ અવર સાઇડ. આફ્ટર ધેટ એનાલિસિસમાં તમે આ સ્ટોકનું એક એનાલિસિસ છે પીસીસ વાઇઝ ઓર કેરેટ વાઇઝ, નોટ એમાઉન્ટ વાઇઝ. 50% ઉપરનો સ્ટોક અત્યારે ઇન્ડિયાથી અપલોડ થાય છે B2B માર્કેટ પ્લેસ પર, અને બાકી USA, હોંગકોંગ, બીજો 45% જેવો માલ બીજા બધા કન્ટ્રીમાંથી અપલોડ થાય છે. આ એક ખાલી એનાલિસિસ ડિસ્પ્લે કરવા માટેની સ્લાઇડ હતી. આગળ વધીએ. હવે મેકેનિઝમ, પ્રાઇસ ઇન્ડેક્સનું મેકેનિઝમ શું છે? મેઇન મુદ્દો હવે છે કે પ્રાઇસ ઇન્ડેક્સનું મેકેનિઝમ, એને પાછળના જે ગ્રાફ સાથે આપણે કેવી રીતે કનેક્ટ કરીને કેવી રીતે લાવી શકાય, એના માટે આપણે હવે આગળ વધીએ. ડેઇલી B2B ના ડેટા તો ડેઇલી આવે, B2C ના ડેટા આપણી પાસે રેગ્યુલર આવે, માઇટ બી મહિને આવે. ચલો, ત્યાર પછી એ ડેટાને એક સ્ટાન્ડર્ડાઇઝ ફોર્મેટમાં સેટ કરવા, એના પછી 15% પ્લસ માઇનસનો રૂલ એપ્લાય કરવો. કારણ કે ડેટા જે આવે છે એ બધો રાઈટ ડેટા નથી હોતો. ઘણા ડેટા, ઘણા હીરાના પ્રાઇસ એવા હોય છે જે બિયોન્ડ ધ માર્કેટ હોય અથવા અબોવ ધ માર્કેટ હોય. તો આપણે જેટલા પણ હીરા છે એનો એક એવરેજ પ્રાઇસ, એટલે સિંગલ ક્રાઇટેરિયામાં, ફોર એક્ઝામ્પલ DIF ના કેરેટિયા XXX નન છે, તો એ સિંગલ ક્રાઇટેરિયામાં ફોર એક્ઝામ્પલ 500 હીરા અવેલેબલ છે ઇન્ડસ્ટ્રીમાં, તો એની એવરેજ કાઢીએ. એ એવરેજથી 15% પ્લસ માઇનસની બહારના જેટલા પણ હીરા હોય એલિમિનેટ કરી નાખવાના. એટલે એમાંથી ઘણી વખત શું છે કે DIF નો કેરેટિયો હીરો જે છે, તો એ SPST હીરો પણ માર્કેટ પ્લેસ પર ચડે છે. ઘણી કંપની એવી છે કે જે ડિસ્કાઉન્ટ વગર સ્ટોક ચલાવે છે, તો એ પ્રાઇસને તો આપણે એનાલિસિસમાં લઈ ન શકીએ. એટલે 15% પ્લસ માઇનસનો આપણે ડેટા એમાંથી રિમૂવ કરીએ છીએ. ત્યાર પછી એના પર વેરિયસ મેકેનિઝમ એપ્લાય કરવામાં આવે છે. એ કયા મેકેનિઝમ છે? તો એમાં ટોટલ 4 પ્રકારના મેકેનિઝમ એપ્લાય થઈ શકે, એના સિવાયના પણ 1-2 છે. પણ આ 4 પ્રકારના મેકેનિઝમમાં પહેલું છે એવરેજ, જે ઓલરેડી આપણે કરી દીધી. ત્યાર પછી જે છે A2 પ્રાઇસ, જે ખાલી ટોપ 10 ચીપેસ્ટ હીરાની એવરેજ કાઢવામાં આવે, જે અત્યારે આ થઈ રહ્યું છે એવું મારું અનુમાન છે. હું મારા અનુભવથી, મારા ડેટા એનાલિસિસથી કહું છું. અત્યારે જે પ્રાઇસ ઇન્ડેક્સ છે એમાં શું થઈ રહ્યું છે કે કોઈ એક ક્રાઇટેરિયામાં 1000 હીરા છે, તેના ઉપરના 100 હીરા કયા સસ્તા છે એનું એનાલિસિસ કરીને નક્કી કરી લે છે કે બજારમાં બધા હીરાના ભાવ ઘટવા જોઈએ. પણ એવું ન હોવું જોઈએ એવું મારું મંતવ્ય છે. ત્રીજી છે આપણે રિજિયન વાઇઝ એવરેજ કાઢીએ. રિજિયન વાઇઝ એવરેજ એટલે શું છે કે સેમ ક્રાઇટેરિયાનો માલ ઇન્ડિયામાં શું ભાવ B2B માર્કેટમાં વેચાય છે, હોંગકોંગમાં શું ભાવે વેચાય છે, USAમાં શું ભાવે વેચાય છે, અથવા તો રેસ્ટ ઓફ ધ વર્લ્ડમાં શું ભાવે વેચાય છે. અને ચોથું જે એનાલિસિસ છે
મેકેનિઝમ, એમાં આપણે સેલર કેટેગરી વાઇઝ અથવા તો ઇન્ડિવિજ્યુઅલ સેલર વાઇઝ એવરેજ કાઢી શકીએ. હવે સેલર કેટેગરી વાઇઝ એટલે આપણે લાર્જ મેન્યુફેક્ચરર, ટ્રેડર્સ, એસએમઈ અને સ્મોલ ટ્રેડર એવી રીતે 3 કેટેગરી કરી શકીએ, અથવા તો ઈચ એન્ડ એવરી સેલર વાઇઝ કેવી રીતે એવરેજ કાઢી શકીએ એનું ડિસ્ક્રિપ્શન, એ રીતે એક પ્રાઇસ ઇન્ડેક્સ લાવી શકીએ. તો આગળની સાઈડમાં એક્ઝામ્પલ સાથે બતાવેલું છે, અને આ ચારેયનું કોમ્બિનેશન કરીને પણ એક પ્રાઇસ ઇન્ડેક્સ બની શકે કે આમાં કયા મેકેનિઝમને કેટલું વેટેજ આપવું, બધાને 25% વેટેજ આપવું કે કોઈ એક મેકેનિઝમને 50% બીજે વેટેજ આપવું ને બીજા બધાને 12.5% કંઈ પણ આપણે આનું એક માળખું તૈયાર કરી શકીએ. હવે જે આ 4 પ્રાઇસના મેકેનિઝમ એપ્લાય થાય છે એમાંથી જે રિજિયન વાઇઝ એવરેજ છે, રિજિયન વાઇઝ જે એવરેજ છે અને સેલર વાઇઝ એવરેજ છે એ B2B ડેટા પરથી આવશે, અને જે વેટેડ એવરેજ છે અને ટોપ 10 લિસ્ટિંગ જે એવરેજ છે, ટોપ 10% સસ્તા હીરાની જે એવરેજ, એ તો આપણને B2C અને B2B બંને ડેટા ઉપરથી આવી શકે. તો આ એક એક્ઝામ્પલ સાથે સમજાવું છે. આ જસ્ટ અઠવાડિયા પહેલાનો જ ફિગર છે જેમાં અમે રાઉન્ડ 1 કેરેટ ઓફ DB1 XXX નન GI ના હીરા કન્સિડર કરેલા છે. ટોટલ માર્કેટ પ્લેસ પર 74, ડાયાસેન્સની વાત કરું છું, 74 હીરા અવેલેબલ હતા. આ 74 હીરા સિવાય બીજો પણ એક હીરો હતો જે 15% પ્લસ માઇનસમાં એલિમિનેટ થઈ ગયો, $2600 ભાવે અપલોડ થઈ ગયો હતો, અને એ HBST હીરો હતો, એટલે એ આપણા મેકેનિઝમમાંથી નીકળી ગયો. ત્યાર પછી 74 હીરા જે રહ્યા આપણી પાસે, એમાં 74 હીરાની વેટેડ એવરેજ કરીએ તો આપણી પાસે આન્સર આવે છે 5364, $5,364. એના પછીની બીજી આપણે મેકેનિઝમ જોયું જેમાં ટોપ 10 ચીપેસ્ટ હીરાની જ એવરેજ કાઢવાની. તો એમાં તમે જોશો કે ઉપરના જે 7 હીરા છે, ઉપરના જે 7 હીરા છે એ 7 હીરાની એવરેજ કાઢીએ તો શું આવે છે? 4819 ઓનલી. એના પછીનું મેકેનિઝમ છે કે રિજિયન વાઇઝ એવરેજ. તો આ 74 હીરામાં HK ચાઇનામાં 2 હીરા અપલોડેડ છે $5,000 થી, ઇન્ડિયામાં 41 સ્ટોન અવેલેબલ છે $5,150 થી, રેસ્ટ ઓફ ધ વર્લ્ડમાં 11 હીરા છે 5,491 થી, ને ખાલી યુએસએમાં 20 હીરા છે. તો હવે આ 4 રિજિયનની એક હીરો ગણીને, આ 4 રિજિયનની એક હીરો ગણીને એવરેજ કાઢીએ તો આવે છે 5,359. એના પછીનું જે મેકેનિઝમ છે જેમાં આપણે સેલર વાઇઝ એવરેજ કરી, તો આ 74 હીરામાં ટોટલ 9 સેલર છે. એ 9 સેલરમાં 74 હીરાનો સમાવેશ થઈ જાય છે. એમાં સેલર વાઇઝ તમે જુઓ તો પહેલો જે સેલર છે ABC, મેં અહીંયા કોઈના નામ ડિસ્ક્રાઇબ નથી કર્યા, પણ જે પહેલો જે સેલર છે એમનો એક હીરો 4500ના ભાવથી છે, અને લાસ્ટમાં જે 9 હીરા રાખે છે DEF કરીને કંપની, એનો પ્રાઇસ છે એવરેજ 5,844. ધેટ મીન્સ એના 9 હીરાની એવરેજ 5,844 છે. તો આની જ્યારે આપણે એવરેજ કાઢીએ છીએ ત્યારે એ જવાબ આપણી પાસે આવે છે 5,236. તો જો આપણે આ પ્રાઇસ ઇન્ડેક્સથી આગળ વધીએ તો માર્કેટમાં ઓછામાં ઓછા પર કેરેટ પ્રાઇસથી ગણવા જઈએ ને તો 8%નો ડિફરન્સ પડી જાય છે. તમે જુઓ અહીંયા આ ડાયાસેન્સ કન્સિડર, અમારું સજેશન એ છે કે પર કેરેટ પર સેલર વાઇઝની જે એવરેજ આવે ને એ કન્સિડર કરીને ઇન્ડેક્સ બનાવવો જોઈએ. અત્યારે જે ઇન્ડેક્સ બને છે એ આ પ્રાઇસથી બને છે. જો આ મેકેનિઝમના જગ્યાએ આપણે આ મેકેનિઝમ યુઝ કરીએ તો માર્કેટ જ્યાં 10-12%નું કરેક્શન આવે છે ત્યાં કદાચ 3-4%નું કરેક્શન આવી શકે. આગળ સમજીએ, હજુ છે થોડી ડિટેલમાં. સો ધેર આર વેરિયસ મેકેનિઝમ. હવે આ મેકેનિઝમ બની ગયા પછી તરત નક્કી નથી કરી લેવાનું કે આ જ પ્રાઇસ ઇન્ડેક્સ છે. સૌથી પહેલા તો એ જોવાનું છે કે પાછળના ક્વાર્ટરથી સૌથી નિયરેસ્ટ એવરેજ કઈ આવી. ફોર એક્ઝામ્પલ, હવે હું વર્બલી બોલીને સમજાવું કે કોઈ એક ક્રાઇટેરિયાનો 3 મહિના પહેલાનો જે ઇન્ડેક્સ હતો એ ફોર એક્ઝામ્પલ $1,000 હતો, અને હવે 3 મહિના પછીનો જે ઇન્ડેક્સ આવે છે એ 4 અલગ અલગ મેકેનિઝમથી 98, 1002, 1005 અને 94 આવ્યો ફોર એક્ઝામ્પલ. જનરલી થશે એવું કે ક્યાં તો બધા માઇનસમાં આવશે, ક્યાં તો બધા પ્લસમાં આવશે જનરલી, પણ એક એક્ઝામ્પલ પૂરતું સમજાવું છું. તો $1,000 થી સૌથી નજીકની એવરેજ કઈ છે એ એવરેજને કન્સિડર કરીને આપણે પ્રાઇસ ઇન્ડેક્સ બનાવો, જેથી કરીને માર્કેટનું ફ્લક્ચ્યુએશન ઇન્ફ્લેશન સાઇડ ઓર ડિફ્લેશન સાઇડ એકદમ ફાસ્ટ ન થાય, તમને થોડો સ્પેસ મળે. એટલે આ જે એવરેજ કન્સિડર થઈ જાય એનો પછી ડાયમંડ પ્રાઇસ ઇન્ડેક્સ બનાવવાનો, એનો ક્રિએટ કરવાનો. એ કયા બેઝ પર? તો આગળની સ્લાઇડમાં મેં તમને બતાવ્યું કે આપણે B2C નું પણ એનાલિસિસ કરીએ છીએ કે કઈ સાઇઝમાં કેટલા ટકા માર્જિન પ્લસ કરીને B2Cમાં હીરા વેચાય છે. તો આપણે જે પ્રીવિયસલી જે એવરેજ કન્સિડર કર્યા A1, 2, 3, 4 માંથી એ એવરેજને આપણે
આ રીતે માર્જિન એડ કરીને ફોર એક્ઝામ્પલ 30 પોઈન્ટર્સની આપણી એવરેજ આવી $300 ને એમાં 80% માર્જિન ચડાવવું છે તો એનો ઇન્ડેક્સ થઈ ગયો ફોર એક્ઝામ્પલ $550. $1000નો કોઈ હીરો કોઈ $1000ની આઇટમ છે જેની એવરેજ $1000 આવીને એનામાં 40% માર્જિન એડ કરવાનું છે તો એનો ઇન્ડેક્સ થઈ ગયો $1400. તો એ રીતે આપણે અલગ અલગ સાઇઝ વાઇઝ અને એના માર્જિન વાઇઝ જે આપણી પાસે ડેટા છે એ પ્રમાણે એક અલગ પ્રાઇસ ઇન્ડેક્સ બનાવી શકીએ. આ પ્રાઇસ ઇન્ડેક્સ બનાવ્યા પછી એ તરત એપ્લાય નથી કરી દેવાનો, એ જશે મેમ્બર્સના વોટિંગ માટે. હવે અહીંયા તમારું ઇન્વોલ્વમેન્ટ આવે છે, તમારા હકની વાત આવે છે કે એનાલિસિસ તો કોઈ પણ કંપની કરે, માઇટ બી પોસિબલ એનાલિસિસમાં કંઈ રોંગ છે, માઇટ બી પોસિબલ કોઈક વખત મિસ્ટેક થઈ રહી છે, તો તમને શું અધિકાર મળે છે એઝ અ ડાયમંડ સ્ટેક હોલ્ડર, તો એ આપણે નેક્સ્ટ સ્લાઇડમાં જોઈએ. ધીસ ઇઝ એક લુક જે પ્રાઇસ ઇન્ડેક્સનું આપણું જે પ્રેઝન્ટેશન છે કેવું રહેશે. આ 1 કેરેટથી 1.19નો પ્રાઇસ ઇન્ડેક્સ છે. આપણે 1 થી 1.49માં 2 પાર્ટ કર્યા છે, 1 થી 1.19 અને 1 20 થી 1.49. આપણે રાઉન્ડ અને ફેન્સી સાથે જ બતાવી દઈએ છીએ જે એનો પ્રાઇસ છે. અને બીજું અહીંયા જે 2-3% આપણે બતાવીએ છીએ, આપણે એવું જનરલ બતાવવા માંગીએ છીએ કે 1 કેરેટની સાઇઝમાં એવરેજ કોઈ પણ હીરાનું સર્ટિફિકેટ કરાવવા માટે 2-3%નો ખર્ચો લાગે છે. 30 પોઈન્ટર્સમાં 15, 17, 20% સુધીનો પણ ખર્ચો લાગે છે. તો એક આઈડિયા આવે કે આપણે જે માલ વેચીએ છીએ એની પાછળ સર્ટિફિકેટ પાછળ આપણે કેટલો ખર્ચો કરી રહ્યા છીએ. હવે 2021માં એક વખત વોટિંગ થઈ ગયું છે ડાયાસેન્સ પર. એ વખતે 700 મેમ્બર હતા ડાયાસેન્સ પર ને 120 મેમ્બર્સે વોટિંગ કરેલું હતું. આ વોટિંગમાં જનરલી અમે પ્રેઝન્ટ કઈ રીતે કરીએ છીએ કે તમને જૂનો પ્રાઇસ ઇન્ડેક્સનો અહીંયા આખું લિસ્ટ બતાવવામાં આવે અને નવો શું પ્રાઇસ એપ્લાય થઈ શકે છે એનો ઇન્ડેક્સ અહીંયા બતાવવામાં આવે. કલર વાઇઝ એને બતાવવામાં આવે કે કેટલા ટકા ડાઉન છે અથવા તો કેટલા ટકા અપ જઈ રહ્યું છે. દરેક સાઇઝ વાઇઝ મેમ્બર્સને વોટિંગ વખતે આ 70 પોઈન્ટર્સનો આવ્યો ચાર્ટ, એના પછી આ ફોર એક્ઝામ્પલ 1 કેરેટનો ચાર્ટ આવ્યો. દરેકે દરેક સાઇઝ વાઇઝ ચાર્ટ તમને વોટિંગ પહેલા બતાવવામાં આવશે. એ ચાર્ટને સ્ટડી કર્યા પછી તમને અહીંયા સમરી આવશે કે આ વખતનો જે નવો પ્રાઇસ ઇન્ડેક્સ આવી રહ્યો છે એમાં સાઇઝ વાઇઝ 18 પોઈન્ટરમાં રાઉન્ડ ફેન્સીમાં શું ચેન્જ છે, 1 કેરેટ અપમાં શું ચેન્જ છે કે ભાઈ 3 કેરેટ અપમાં શું ચેન્જ છે. આ એનાલિસિસના આધારે મેમ્બર્સે એક જ વખત વોટિંગ કરવાનું છે, યસ ઓર નો. હવે યસ આવશે તો આ પ્રાઇસ ઇન્ડેક્સ પબ્લિશ થશે, નો આવશે તો આ પ્રાઇસ ઇન્ડેક્સ હજુ 3 મહિના પછી ફરીથી એનું એનાલિસિસ થઈને ફરીથી વોટિંગ થયા પછી જ પબ્લિશ થશે. હવે આ યસ નોમાં પણ પાછું માળખું છે કે યસ કયા આધારે. અહીંયા ફોર એક્ઝામ્પલ અત્યારે 200, 250, 300 વ્યક્તિ બેઠા છીએ, વોટિંગ બધા જ કરે છે, તો દરેક એક કેટેગરી વાઇઝ વોટિંગનું વેટેજ આપવામાં આવ્યું છે. આ લાસ્ટ ટાઈમનું વોટિંગનું રિઝલ્ટ છે 2021માં, જેમાં 97% લોકોએ હા પાડેલી હતી. તો એમાં જનરલી વર્લ્ડ વાઇડ વોટિંગ થયેલું હતું. ઇન્ડિયાથી 68%, બાકીનું 30% વર્લ્ડ વાઇડ મેમ્બર્સોએ કરેલું હતું. અને આ જ રીતે મેન્યુફેક્ચરર્સ 26%, સાઇટ હોલ્ડર 4%, જ્વેલર્સ 100% અને ટ્રેડર્સ 64%. આવી રીતે વોટિંગમાં જે પાર્ટ લીધેલા મેમ્બરનો આ ગ્રાફ છે. એના આધારે આપણે પ્રાઇસ ઇન્ડેક્સ પબ્લિશ કરેલો હતો બીકોઝ વોટિંગ યસમાં આવેલું. હવે એ વખતે જનરલાઇઝ વોટિંગ હતું, કોઈ વેટેજ હતું નહીં. 100માંથી સમજો ને 105 લોકોએ હા પાડી એટલે આપણે જનરલી પ્રાઇસ પબ્લિશ કરી દીધું. પણ એમાં તો આટલું મોટી સંખ્યામાં પોઝિટિવ રિસ્પોન્સ હતો એટલે પ્રાઇસ પબ્લિશ થવાનો જ હતો. પણ હવે આપણે શું ચેન્જ લાવ્યા છીએ આમાં કે દરેકે દરેક મેમ્બરને આપણે 4 કેટેગરીમાં ડિવાઈડ કરી દીધા છે. લાર્જ સ્કેલ સપ્લાયર જે ઇન્ડસ્ટ્રીમાં અત્યારે અંદાજે 300+ છે, જેમાં સાઇટ હોલ્ડર્સ આવી ગયા, મોટા મેન્યુફેક્ચરર્સ આવી ગયા, અથવા તો બહુ મોટા ટ્રેડર્સ પણ આવી શકે. ત્યાર પછી એસએમઈ જે અંદાજે 1500 મેમ્બર છે B2C ઇન્ડસ્ટ્રીમાં વર્લ્ડ વાઇડ, હું વર્લ્ડ વાઇડ વાત કરું છું. ત્યાર પછી નાના ટ્રેડર્સો જે કદાચ 200 હીરા, 150 હીરા, 50 હીરાની ઇન્વેન્ટરી રાખે છે, એવા 5000 જેવા મેમ્બર છે. અને બાયર્સ જે 5000 જેવા મેમ્બર ઓલરેડી વર્લ્ડ વાઇડ છે, જે સ્ટોક અપલોડ નથી કરતા પણ ફક્ત બાઇંગ કરવા માટે માર્કેટ પ્લેસનો ઉપયોગ કરે છે. તો આ બધાને આપણે 25% વેટેજ હમણાં આપેલું છે. એટલે જ્યારે તમારે યસ કરવાનું આવે છે વોટિંગમાં, તેનું રિઝલ્ટ કેવી રીતે કેલ્ક્યુલેટ કરવા થઈ શકે એનું ઇલ્યુસ્ટ્રેશન અહીંયા આપેલું છે. સમજો કે લાર્જ સ્કેલ સપ્લાયરમાં 300 મેમ્બરોએ બધા જ વોટિંગ કર્યું, 48% હા પાડી, 52% ના પાડી. એસએમઈમાં 60% હા પાડી, 40% ના પાડી. B2B ટ્રેડર્સમાં 50% હા, 50% ના. અને B2B બાયર્સમાં 45% હા અને 55% ના.
તો આનું રિઝલ્ટ શું આવશે? તો આપણે બધાને 25% વેટેજ આપ્યું છે, એટલે આનું યશનું રિઝલ્ટ શું થશે? તો કે 48 ગુણ્યા 25, 60 ગુણ્યા 25, 50 ગુણ્યા 25, 45 ગુણ્યા 25, એ રીતે નાના જવાબનું પણ 25% વેટેજ પ્રમાણે કેલ્ક્યુલેશન કરવામાં આવશે. તો ફાઇનલ રિઝલ્ટ આ પ્રાઇસ ઇન્ડેક્સનું શું આવશે? તો કે 50.75% લોકોએ આમાં હા પાડી છે, તો આ ઇન્ડેક્સ પબ્લિશ થશે. અધરવાઇઝ 3 મહિના પાછી વેઇટ કરવાની. એ જ રીતે બીજું એક ઇલિસ્ટ્રેશન આપેલું છે કે દરેકે દરેક કેટેગરીના જે મેમ્બર્સ છે એમણે શું વોટિંગ કર્યું. તો 70% લાર્જ સ્કેલ સપ્લાયરમાં 30% હા આપી છે, એસએમઈમાં 35%, B2Bમાં 55% અને બાયર્સોએ 70% હા પાડી છે. તો આ કેસમાં કયો પ્રાઇસ ઇન્ડેક્સ પબ્લિશ થશે કે નહીં થશે? તો આનું જે ઇલ્યુસ્ટ્રેશન પ્રમાણે રિઝલ્ટ આવે છે તો એ નો આવે છે, કારણ કે 52.50% લોકોએ ના પાડી છે અગર કેલ્ક્યુલેટ કરવા જઈએ તો. સો ધીસ ઇઝ હાઉ મેમ્બર્સને પોતાનો વોટિંગ, પોતાનું ઇન્વોલ્વમેન્ટ આપવાનો અહીંયા પૂરો હક મળે છે. અને આની સાથે એનાલિસિસનું ઓડિટ કરવા માટે આપણી સાથે સમજો GJPCC એવી સંસ્થા છે જે થર્ડ પાર્ટી કન્સલ્ટન્ટ પાસે આ દરેકે દરેક એનાલિસિસનું ઓડિટ કરાવી શકીએ, એના માટે અમે તૈયાર છીએ. ઓકે, સો વોટિંગ સિસ્ટમ એક એવી સિસ્ટમ છે જેમાં તમને પોતાને તમારા હીરાનો પ્રાઇસ વધે છે ઘટે છે એમાં એક તમારું ઓપિનિયન આપવાનો ઈચ એન્ડ એવરી મેમ્બરને રાઇટ્સ મળે છે. આમાં જનરલી આપણે બ્રોકર્સને વોટિંગનો રાઇટ્સ નથી આપી રહ્યા, પણ બાકી બધાને આપી રહ્યા, કારણ કે બ્રોકર્સ પણ મેમ્બર બને છે માર્કેટ પ્લેસ પર, પણ એમને આપણે વોટિંગનો રાઇટ્સ નથી આપી રહ્યા. હવે આપણે શું ફેરફાર લાવી શકીએ છીએ આ ડાયસેન્સ પ્લેટફોર્મને યુઝ કરીને? પબ્લિકેશન ફ્રીક્વન્સી તો વીકલીની જગ્યાએ આપણે ક્વાર્ટરલી કરી રહ્યા છીએ. ટ્રેન્ડ વોલેટિલિટીની જગ્યાએ સ્ટેબિલિટી લાવી રહ્યા છે, બીકોઝ 3 મહિનાનો એક બ્રેક મળી જાય છે. પ્રાઇસ ઇન્ડેક્સમાં સિક્રેસીની જગ્યાએ આપણે ટ્રાન્સપરન્સી લાવી રહ્યા છીએ, ઓર્ગેનાઇઝેશન થ્રુ એનું ઓડિટ કરાવી શકીએ છીએ. ઇન્ડસ્ટ્રીનો ફીડબેક નો મેટર, આમાં તમને વોટિંગ કરવાનો રાઇટ્સ મળે છે. નેચર, આ અત્યારે જે એક્ઝિસ્ટિંગ સિસ્ટમ છે એનો ડીએનએ ડોમિનન્સ કે મોનોપોલીનો છે, જ્યારે આપણો ડીએનએ જ ડેમોક્રેસીનો છે. આમાં વખતો જતાં ફેરફાર કરવાની સંભાવના છે, એવું નથી કે જે રિજિડ સિસ્ટમ આપણે એક વખત અપનાવી લીધી એ 25 વર્ષ 50 વર્ષ 5 વર્ષ એ જ ચાલવાની છે. ત્યાર પછી છે રેગ્યુલેશન. તો અત્યારને પ્રાઇસ ઇન્ડેક્સમાં કોઈ રેગ્યુલેશન નથી. આપણામાં ઓર્ગેનાઇઝેશન સાથે કોલોબરેશન કરીને થર્ડ પાર્ટી કંપની સાથે આપણે એનું ઓડિટ પણ કરાવી શકીએ એમ છીએ. ટાર્ગેટેડ ઓડિયન્સ કેટલું છે? તો ટોટલ 10,000 થી 15,000 જેવા B2B મેમ્બર છે જે માર્કેટ પ્લેસ પર આવે છે. એમાં તમે જોશો તો કોમ્યુનિટી વાઇઝ 41% કોમ્યુનિટી ઇન્ડિયાથી છે, ઇન્ડિયા લોકેટેડ છે, અને 54% સ્ટોક ઇન્ડિયામાં છે અત્યારે જે વર્લ્ડ વાઇડ સ્ટોક અવેલેબલ છે એનો. ઓકે, પણ અગર આપણે થોડી ડેપ્થમાં જઈએ તો ઇન્ડિયાનું કન્ટ્રીબ્યુશન આ ઇન્ડસ્ટ્રીમાં કેટલું છે? તો કે કોમ્યુનિટી વાઇઝ 55% અને સ્ટોક વાઇઝ 70%. કેમ? કારણ કે ઓવરસીઝમાં પણ જે બેઠેલા છે એ ઇન્ડિયનો પણ છે તો ખરી જ ને. આ હું વાત કરીને તમને એવું નથી કહેવા માંગતો કે ઇન્ડિયાનો પ્રાઇસ ઇન્ડેક્સ હોવો જોઈએ કે ઇન્ડિયાથી હોવો જોઈએ, પણ હું આપણું મજબૂત બળ તમને જસ્ટ તમારી સામે પ્રેઝન્ટ કરું છું કે આપણે જો ઇનિશિયેટિવ લઈએ તો આમાં ઇઝીલી સક્સેસ થઈ શકીએ એમ છે, કારણ કે મોટાભાગનું કોન્ટ્રીબ્યુશન ઇન્ડિયાથી છે. ઓકે, ઇમ્પેક્ટ ઓન સેલ. હવે આ સૌથી હવેનો જે મુદ્દો છે, જે માળખું તૈયાર થયું છે, પ્રાઇસ ઇન્ડેક્સ જે છે, વેબસાઇટ જે છે, બધું મેં તમને બતાવ્યું, પણ સૌથી મોટી ચેલેન્જીસ જે છે કે લોકોને એક્સેપ્ટન્સ કેવી રીતે લાવવું. તો ચેલેન્જીસ કરતાં એક ડર મોટો છે કે ઇમ્પેક્ટ ઓન સેલ, કે અગર આપણે કોઈ નવા પ્રાઇસિંગ પ્લેટફોર્મ પર જઈએ તો સેલ પર કેટલું ઇમ્પેક્ટ થશે, કારણ કે અત્યારે મેજોરિટી સેલ એક જ પ્લેટફોર્મ પરથી આવે છે એવું બધાનું માનવું છે. મારી સમજણ પ્રમાણે મી જ છે, હું તમને આગળ ગ્રાફથી સમજાવું. જેટલા લાર્જ સ્કેલ સપ્લાયર સાથે મારી વાત થઈ એ એમ કહે છે કે 80% અમારું સેલ અમારી પોતાની વેબસાઇટથી, અમે બધાને API FTP ફીડ આપીએ છીએ, અમારા બ્રોકર કે ટ્રેડર્સના ચેઇનથી, ગ્લોબલ ઓફિસીસથી, અને અથવા તો ડાયરેક્ટ જ્વેલર્સના ઓર્ડરથી અમે સેલ કરીએ છીએ. અમારા સેલનું 80%થી વધારે સેલ અમે જાતે જ કરીએ છીએ. ખાલી 20% સેલ એવું છે જે અમારું માર્કેટ પ્લેસ પર ડિપેન્ડન્ટ છે. એ જ રીતે જ્યારે SME સેગમેન્ટે નાના ટ્રેડર્સ સાથે ચર્ચા કરી ત્યારે અમને જાણવા મળ્યું કે એમને એવું કહેવું છે કે અમારું સેલ જ માર્કેટ પ્લેસ પરથી જ, અમારી પાસે પોતાની ઇન્ડિવિજ્યુઅલ વેબસાઇટ છે જ નહીં, તો અમારે વેચવા માટે તો કોઈ માર્કેટ પ્લેસ પર જ આવવું પડશે. તો અમારું 60% સેલ માર્કેટ પ્લેસથી આવે છે, બાકીનું 40% સેલ અમારું બ્રોકર ટ્રેડર્સની ચેઇનથી અથવા તો અમે FTP આપીએ છીએ, કારણ કે નાના જે
ટ્રેડર્સ છે એમની પાસે ભલે વેબસાઇટ નથી પણ એફટીપી તો દરેકે દરેક પ્લેટફોર્મ પર આપી શકે છે. આજે ઓછામાં ઓછી આવી 100 વેબસાઇટ હશે જે એફટીપીથી અથવા તો એપીઆઈથી પોતાના તમારા ડેટા લઈને સેલ કરતું હશે ડાયમંડ. તો એ સેલ તો કઈ ઇફેક્ટ થવાનું જ નથી. હવે વાત આવી આ સેલની કે જે એસએમઈને 60% સેલ માર્કેટ પ્લેસ પરથી આવે છે તો એ સેલમાં 40 થી આ 60% માનું 40 થી 50% સેલ તો અંદરનું છે. તમે અહીંયા બેઠેલા જ કેટલા જણ એવા હશો કે અંદર કદાચ હીરા રહેતા હશો. તો એક માસ મુવમેન્ટ સાથે સમજો કે આપણે પ્લેટફોર્મ ચેન્જ કરીએ તો એકચ્યુઅલી સેલ પર ઇમ્પેક્ટ કેટલી થવાની છે? ઓનલી 15 to 20%. માસ મુવમેન્ટથી અગર આપણે એક અલગ ડિસિઝન લઈએ ને એક બીજું પ્લેટફોર્મને જો આપણે તરત અપનાવીએ તો સેલ પર ઇમ્પેક્ટ લાર્જ સ્કેલ સપ્લાયર હોય, મીડિયમ સ્કેલ સપ્લાયર હોય કે નાનો ટ્રેડર્સ હોય એની ઇમ્પેક્ટ હાર્ડલી 15 થી 20% થશે. તો આગળ વધી આપણે આ એક ફિયર છે. ધીસ ઇઝ નોટ ચેલેન્જીસ, ધીસ ઇઝ ફિયર. હવે ચેલેન્જીસની આપણે વાત કરીએ. ચેલેન્જીસ ટુ એક્સેપ્ટ ડીપીઆઈ એન્ડ રિક્વાયર્ડ સ્ટેપ્સ. ફંડ્સ અને માર્કેટિંગ. આવા પ્લેટફોર્મને સક્સેસ કરવા માટે બહુ મોટી માત્રામાં માર્કેટિંગ કરવું પડે. પણ આ એક કોમર્શિયલ પ્રોજેક્ટ ન રહેતા આપણે ઇન્ડસ્ટ્રીયલ ઓર્ગેનાઇઝેશન સાથે જોઈન્ટલી કામ કરીએ છીએ તો આમાં માઉથ પબ્લિસિટીથી માર્કેટિંગ કોસ્ટ આપણે 80% સુધી ઘટાડી શકીએ એમ છીએ. ખાલી મેમ્બર્સની સબસ્ક્રિપ્શન કોસ્ટ જે આપણી પાસે આવે એ રેવન્યુ જે જનરેટ થાય એનો માર્કેટિંગ માટે આપણે ઉપયોગ કરી અને આપણે એટલું માર્કેટિંગ માટે એટલી રેવન્યુ પૂરતી છે. મારો કહેવાનો મતલબ એટલો છે. વધારે પડતા 50-100 કરોડ રૂપિયા માર્કેટિંગ પાછળ ખર્ચવાની જરૂર નથી જો આપણે કલેક્ટિવલી આ ડિસિઝન લઈએ, કલેક્ટિવલી આનું માઉથ પબ્લિસિટીથી માર્કેટિંગ કરીએ. બીજી ચેલેન્જીસ છે કન્ફ્યુઝન ઓફ 2 પેરેલલ ઇન્ડેક્સ એન્ડ ટ્રાન્ઝિશન ટાઈમ. ગમે ત્યારે આપણે ડિસિઝન લઈશું તો મહિનો, 15 દિવસ, 2 મહિના 2 પ્રાઇસ ઇન્ડેક્સનું કન્ફ્યુઝન થશે બાયર સેલર વચ્ચે. તો એ આપણે થોડું તો આપણે તૈયારી રાખવી પડશે. એક્સેપ્ટ પેઇન ફોર ધ ગેઇન. યુનાઇટેડ એફર્ટ્સ કેન રિડ્યુસ ધ ટ્રાન્ઝિશન ટાઈમ. જેટલું ફાસ્ટ અને યુનાઇટેડલી આ ડિસિઝન લેવાશે એટલો ટ્રાન્ઝિશન ટાઈમ ઓછો લાગશે. એક્સેપ્ટન્સ ફ્રોમ વર્લ્ડ વાઇડ સ્ટેક હોલ્ડર્સ. વર્લ્ડ વાઇડ કઈ રીતે પહોંચશું? વર્લ્ડ વાઇડમાં મેં તમને કીધું B2B ટ્રેડર, B2Bમાં તો 70% ઇન્ડિયન કોમ્યુનિટી છે. પણ આપણે એવો પણ એક સ્ટેપ છે કે નેક્સ્ટ ફેઝમાં જે ઓર્ગેનાઇઝેશન છે અત્યારે જીજીબીસી સાથે વાત ચાલી રહી છે તો જીજીબીસી વિલ કોલોબરેટ વિથ અધર ડાયમંડ બુર્સિસ ઓલ્સો, જેમ કે WFDB છે, ઇઝરાયલ ડાયમંડ બુર્સ છે, એન્ટવર્પ ડાયમંડ બુર્સ છે કે હોંગકોંગ છે કે USA છે. તો ધેટ કેન બી ઓલ્સો ડન. અમારી સાઈડથી અમે આ જે કોલોબરેશન કરવાનું છે બુર્સિસ સાથેનું એ ઇન્ડિવિજ્યુઅલ બેઝ પર ડાયસન્સ કરી શકે એમ નથી. એના માટે કોઈ ઓર્ગેનાઇઝેશન જ આમાં આગળ આવવું પડશે જે વર્લ્ડ વાઇડ બુર્સ સાથે કોલોબરેટ કરી શકે. ઓકે. ત્યાર પછી છે સર્વર ઇન્ફ્રાસ્ટ્રક્ચર. અત્યારે સર્વર ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં અમને એટલા માટે કોઈ ડિફિકલ્ટી નથી લાગતી કારણ કે ઓલરેડી 2020માં જ્યારે આ મુવમેન્ટ ચાલુ થઈ હતી ત્યારે એક સાથે ઘણા લોકો ડાયાસન્સ પર આવેલા હતા અને એ લોકો દરેકે ટ્રાફિક 10 ગણો ટ્રાફિક તો ઓલરેડી ટેસ્ટ થઈ ગયો છે અમારા સર્વર પર. હા, 50x કે 100x ટ્રાફિક થાય તો એ આપણે AWS નું સર્વર છે એને ઇઝીલી આપણે સ્કેલ અપ કરી શકશું. માય બિગેસ્ટ ફિયર મારો સૌથી મોટો ફિયર શું છે આમાં કે આ બધી આપણે સમજો મોટી સંખ્યામાં આપણે અહીંયા ભેગા થયા છીએ પણ જરા માર્કેટ જો મૂવ ઉપર થશે ને તો એવરીબડી વિલ ફોરગેટ ધ પેઇન એન્ડ ધીસ રિવોલ્યુશનરી ઇવેન્ટ. ગમે તેમ કરીને આ જે જુસ્સાને છે આપણે જાળવી રાખવાનો છે. એવું નથી કે અત્યારે આપણે ભેગા થયા કાલે ઉઠીને માર્કેટ એક ક્લિક કરીને 3% વધારો હમણાં પ્રાઇસમાં આપી જશે ને તો આ મીટિંગ આપણી ફેલ થઈ જશે. એક ક્લિક કરીને પેલા ભાઈ ખાલી 3% વધારો જો આપી જશે નેક્સ્ટ ફ્રાઇડે કે એના નેક્સ્ટ ફ્રાઇડે તો આપણી મીટિંગ ફેલ છે. કહેવાનો મતલબ કલેક્ટિવલી એક ડિસિઝન લો. આને ફ્યુચરિસ્ટિક જોવાનું છે, આને હમણાંના મુદ્દા તરીકે જોવાનું નથી. ફ્યુચરમાં આનો અધિકાર કઈ રીતે તમારી પાસે ઇન્ડસ્ટ્રી પાસે આવી શકે એ વિચારવાની જરૂર છે. કન્ક્લુઝન, 2 ઓપ્શનથી આપણે નવા પ્લેટફોર્મ પર આવી શકીએ. એક ઓપ્શન છે કે આપણે પર કેરેટ પ્રાઇસ મોડેલ અપનાવીએ. ઘણાનું એવું કહેવું હતું કે પ્રાઇસ ઇન્ડેક્સની જરૂરત શું છે, પર કેરેટ પ્રાઇસથી ધંધો કરીએ તો ફેન્સી કલર ડાયમંડમાં થાય જ છે ને, પાર્સલ્સમાં સ્ટાર મેલેમાં થાય જ છે ને. એનો એડવાન્ટેજ એ છે કે ઇન્ડસ્ટ્રી વિલ બીકમ પ્લેટફોર્મ ઇન્ડિપેન્ડન્ટ. જો પર કેરેટ પ્રાઇસ પર આવી ગયા તો પછી કોઈ પ્લેટફોર્મની જરૂર જ નથી. ઓલરેડી 100 પ્લેટફોર્મ અવેલેબલ છે તમારો હીરો વેચવા માટે. પણ આની સૌથી મોટી ચેલેન્જીસ એ છે કે ડિસ્કાઉન્ટ ઇઝ ધ લેંગ્વેજ યુઝ બાય ધ ઇન્ડસ્ટ્રી ઓન ઈચ એન્ડ એવરી સ્ટેપ. આગળ પણ હું એક આ વાક્ય બોલ્યો છું કે રફ પ્રોક્યોરમેન્ટ, પ્લાનિંગ, સેલિંગ, ગ્રેડિંગ, વોટ એવર દરેકે દરેક સ્ટેજ ઉપર તમને ડિસ્કાઉન્ટ વગર
કોઈ હીરાનો ભાવ યાદ નથી. તમે અત્યારે તમારે મનથી પૂછો કે પર્ટિક્યુલર DBBS 1 નો જે મેં એક્ઝામ્પલ આપ્યો પર કેરેટ પ્રાઇસી XXX નનનો એનો શું ભાવ છે, મેં તમને 4300 થી લઈને 5300 સુધીના આંકડા બતાવ્યા, પણ તમને ડિસ્કાઉન્ટ સિવાય કોઈ આંકડો યાદ જ નહીં હોય. તમને ખાલી કેટલા ભાવ યાદ રહે છે? -20 to -60, 40 જ ભાવ યાદ રહે છે. તમારી પાસે 1 લાખ હીરા હોય પણ એના ભાવ કેટલા? 40 આવી જાય, -20 બેગ થી લઈને -60 બેગ. આના સિવાય બીજો કોઈ ફિગર આપણને યાદ રહેતો નથી. તો ડિસ્કાઉન્ટની સિસ્ટમ વગર જો આપણે આ ઇનિશિયેટિવ લઈશું તો મને એવું ડર લાગે છે કે 2-3 મહિનામાં જો આનું રિઝલ્ટ નહીં આવ્યું તો બાયર વિલ ફોલો ધ ડિસ્કાઉન્ટ સિસ્ટમ જે બીજા પ્લેટફોર્મ પર છે ફરીથી એના પર જતા રહેશે. જે આપણે 2020માં એક વખત આમાં આટલું મોટું પ્લેટફોર્મ બનાવ્યું, 10 લાખ 12 લાખ હીરા એડ થઈ ગયા, એના પછી પણ આપણે સેટબેક જોવું પડ્યું. તો મારા મંતવ્ય પ્રમાણે આપણે પ્રાઇસ ઇન્ડેક્સ વાળી સિસ્ટમમાં જવું જોઈએ. પ્રાઇસ ઇન્ડેક્સ વાળી સિસ્ટમમાં બેનિફિટ શું છે? ઇઝી ટુ એડોપ્ટ, સક્સેસ ઇઝ જસ્ટ અ મેટર ઓફ ટાઈમ. ઇઝી ટુ એડોપ્ટ કેમ છે? ઓલરેડી તમારા બધાના સોફ્ટવેર સેટ થયેલા છે, ઓલરેડી તમારી ફીડની સિસ્ટમ, FTPની સિસ્ટમ, પ્રાઇઝિંગની સિસ્ટમ, પ્લાનિંગની સિસ્ટમ બધી સેટ થયેલી છે. તમે નવું પ્રાઇસ ઇન્ડેક્સ જેવું અપનાવો એટલે તમારે ખાલી ફિગર જ ચેન્જ થવાના છે, સિસ્ટમ ચેન્જ નથી થવાની. તમારી સિસ્ટમ ચેન્જ નથી થવાની, ફિગર ચેન્જ થશે. જે હીરો કદાચ તમારી સિસ્ટમમાં અત્યારે 35 બેગનો બતાવશે છે, માઇટ બી પોસિબલ નવા પ્રાઇસ ઇન્ડેક્સ પ્રમાણે 38 બેગનો બતાવશે કે 32 બેગનો બતાવશે. એનામાં ચેલેન્જીસ એ છે કે ટેમ્પરરી કન્ફ્યુઝન વિલ બી ક્રિએટેડ ડ્યુ ટુ એક્ઝિસ્ટન્સ ઓફ પેરેલલ ટુ પ્રાઇસ ઇન્ડેક્સ. એ આપણે 1-2 મહિના માટે તો એટલું સહન કરવું પડશે, કન્ફ્યુઝન થોડું આપણે સહન કરવું પડશે. રિક્વાયર્ડ સ્મોલ સ્ટેપ્સ. તમે સમજો કે આ પ્રાઇસ ઇન્ડેક્સનો એક કલેક્ટિવલી ડિસિઝન લીધા પછી બાયર સુધી કેવી રીતે પહોંચાડી શકો? તો ઓલરેડી યુઝ DPI ડેઇલી સ્ટોક લિસ્ટ. તમારી પ્રિન્ટ, એક્સેલ, ઈમેલ કે વેબસાઇટમાં તમે જે સ્ટોક લિસ્ટ બનાવો છો તે એમાં તમે ડાયસન્સ પ્રાઇસ ઇન્ડેક્સથી તમારા ડિસ્કાઉન્ટ ચાલુ કરો. તમારા જેટલા પણ પ્રિન્ટિંગ મટીરિયલ છે ઘણી જગ્યાએ તમે આઈડી લખો છો સમજો, તો એની સાથે ડાયસન્સ આઈડી પણ લખી શકો. અને સૌથી એમ મહત્વનો છે પણ નાનો મુદ્દો છે, ટ્રેડ ડાયમંડ ઇન્સ્ટેડ ઓફ સ્ટોન. આજ દિવસે તમે સોશિયલ મીડિયા પર જોશો તો લેબગ્રોન ડાયમંડની બધી બહુ વાતો થાય છે કે લેબગ્રોન ડાયમંડને આવું નામ આપો, આવું નામ આપો. અહીંયા ઘણા બેઠેલા લેબગ્રોન ડાયમંડમાં પણ હશે, દરેકની મૂડી લાગેલી છે. મારે એ વિશે કોઈ ચર્ચા નથી કરવી, પણ હું નેચરલ ડાયમંડ માટે તો કહી શકું કે આજથી આપણે એક નિર્ણય લઈએ કે આપણે હવે ડાયમંડ બોલશું, સ્ટોન બોલવાનું બંધ કરશું. ઓટોમેટિક આપણે અંદરથી જ એક વેલ્યુનું વધારો થઈ શકે એવી સંભાવના છે. મારું પ્રેઝન્ટેશન તમે અહીંયા પૂરું થાય છે, પણ જસ્ટ 2 સ્લાઇડ છે. હવે ઇન્ડસ્ટ્રીની જરૂર છે એની છે. આટલા લોકો સાથે જ્યારે વાત કરી ત્યારે નવો પ્રાઇસ ઇન્ડેક્સ કેટલો એક્યુરેટ છે, એમાં ભૂલ હશે તો મારી સમજણ પ્રમાણે આ ઇન્ડસ્ટ્રીને એક્યુરેસીની જરૂર નથી, સ્ટેબિલિટીની જરૂર છે. એઝ અ પ્લેટફોર્મ ડાયાસેન્સ રિસ્પોન્સિબિલિટી વિલ બી ટુ સ્ટેબિલાઇઝ ધ ઇન્ડસ્ટ્રી ઇન્સ્ટેડ ઓફ શોઈંગ મિરર ટુ ધ ઇન્ડસ્ટ્રી. મારે કંઈ તમારા કાચ આઈનો નથી બતાવવાનો. કઈ રીતે આ પ્લેટફોર્મનો યુઝ કરીને આપણે આ ઇન્ડસ્ટ્રીને સ્ટેબિલાઇઝ કરી શકીએ. આ પ્લેટફોર્મ યુઝ કરવાથી તેજી આવી જવાની એવું નથી, પણ જ્યારે આવો કપરો સમય આવે તો જે 40% ગાબડા પડે છે એની જગ્યાએ કદાચ આપણે 30% સુધી પણ ગાબડું પડે તો 10%નો બેનિફિટ કોને થવાનો? ઇન્ડસ્ટ્રીને થવાનો છે ને. અને આ 10% કરતાં સૌથી વધારે મહત્વનું છે કે કન્ઝ્યુમર અને ટ્રેડરનો હવે વિશ્વાસ જ નથી રહ્યો ડાયમંડમાં. એ લોકો સ્ટોક કરવા જ રેડી નથી. એમને આગળથી ઓર્ડર આવે તો તમારી પાસે હીરો લેવો છે. જ્વેલર્સને પણ આગળ કસ્ટમર આવે, કસ્ટમર કે નેચરલ લેવો છે કે લેબગ્રોન, જે કસ્ટમર કે એનો ઓર્ડર એ એના સપ્લાયરને આપે. તો ગમે તેમ કરીને આનો વિશ્વાસ કેવી રીતે ટકાવવો, એના માટે તો એ સાથે જ એક ઇનિશિયેટિવ લેવું પડશે. સક્સેસ ઇઝ નોટ અબાઉટ વોટ વી અચીવિંગ ઇન ધ પ્રેઝન્ટ. હું 9 વર્ષથી આ મહેનત કરી રહ્યો છું. મને ઘણા જણ પૂછે છે કે તને શું મળી રહ્યું છે આમાં. મને શું મળે છે નથી મળતું એ પછીની વાત છે, એની કોઈ ચર્ચા કરવાનું આ પ્રેઝન્ટેશન નથી. પણ ઇટ ઇઝ ઓલ અબાઉટ વોટ વી લેફ્ટ બિહાઇન્ડ ફોર ધ નેક્સ્ટ જનરેશન. તમે તમારા નેક્સ્ટ જનરેશનને શું આપી શકશો? નેક્સ્ટ જનરેશન આ ધંધામાં અવાલ નથી, જે રીતે બધા સાથે વાત કરીએ છીએ. તો આર્યભટ્ટ લેફ્ટ 0 ફોર અસ. એક ઝીરોની કિંમત એમ કંઈ નથી, પણ આર્યભટ્ટ આપણી માટે 0 છોડેલો છે. આપણે આપણા નેક્સ્ટ જનરેશન માટે શું છોડીને જઈશું એ તમારે આજે ડિસિઝન લેવાનું છે. મેમ્બર્સ ફીડબેક એન્ડ ડિસ્કશન. મારું પ્રેઝન્ટેશન અહીંયા પૂરું થાય છે. થેન્ક યુ વેરી મચ. તમે આટલા શાંતિથી મને સાંભળ્યો. તમારી કોઈ પણ ક્વેરી હોય કે કંઈ પણ કન્ક્લુઝન તો આપણે ચર્ચા કરી શકીએ. અંદર કોઈ સવાલ હોય તો પણ કરી શકાય. કંઈ પણ. યા दोस्तों, आपके कोई प्रश्न हो इस पूरे प्रेजेंटेशन के ऊपर तो आप इस फोरम में पूछ सकते हैं. DPI માં યરલી કેપ રહેશે કે નહીં, અપર અને લોઅર? એ કેપ પણ રાખી શકાય. એકચ્યુઅલી એના માટેનું એક માઇન્ડમાં છે, મેં પ્રેઝન્ટેશનમાં નથી મૂક્યું કારણ કે એમાં પણ બધાના મંતવ્ય અલગ અલગ આવતા હતા. એક પોઈન્ટ એવો હતો, આમને જે કેપ કીધું એ મુદ્દો એવો છે કે હવે ઘણી વખત શું થાય છે કે માર્કેટમાં જ્યારે રિસેશન આવે છે, જ્યારે
અમુક વાર કોઈ પણ ભાવે હીરા વેચવા તૈયાર થઈ જાય છે. તો આપણે એવું એક મેકેનિઝમ લોક, આને મેકેનિઝમ ન કહેવાય, લોક કહી શકાય, એક લોક મૂકી શકીએ કે પર્ટિક્યુલર કોઈ એક ક્રાઇટેરિયાનો હીરો, ફોર એક્ઝામ્પલ હવે આપણે ડિસ્કાઉન્ટથી વાત કરીએ છીએ, ફોર એક્ઝામ્પલ 35% બેગથી વેચાય છે B2B ના માર્કેટમાં, તો એનો ભાવ સમજો કે 35 બેગની જગ્યાએ 45 બેગથી અંદરનો જ્યારે મૂકે ને તો એ હીરો લિસ્ટ થાય પણ એ 46 બેગથી ના દેખાય, એ કસ્ટમરનો હીરો લિસ્ટ થાય પણ એ 45 બેગથી જ દેખાય. પણ એમાં બધાના મંતવ્યો અલગ અલગ આવે છે. એ લોક કઈ રીતે એપ્લાય કરી શકાય કેપનું, એના માટેનું આપણે કલેક્ટિવલી ડિસિઝન લઈ શકીએ. સોરી, એમાં મેં તમને એક્ઝામ્પલ આ સ્લાઇડમાં બતાવ્યું. હું સોરી, એ સ્લાઇડ પાછળ કરીને તમને બતાવી દઉં. એક જ મિનિટ, સોરી. એક જ મિનિટ, સોરી, એક મિનિટ આવી જશે, બહુ વાર નહીં લાગે. આ જે જ્યારે સ્લાઇડ આપણે બતાવી ને ત્યારે આપણે એમાં મેં તમને એવું ડિસ્ક્રાઇબ કર્યું કે આપણી પાસે 4 એવરેજ આવે છે, રાઈટ? તો આ 4 એવરેજમાંથી ગયા ક્વાર્ટરનો જે ડીપીઆઈ છે એની સાથે કયો નજીકનો પ્રાઇસ છે એને આપણે કન્સિડર કરવાનો. એટલે જ્યારે અલગ અલગ એવરેજ સમજો 2% થી લઈને 10%નો રેશિયો વચ્ચે ફરક આવે છે તો આપણે 2% ને ધ્યાનમાં લઈને પ્રાઇસ સુધારવાનું. એનાથી વધારે સુધારો થવાનો હશે તો આગળના 3 મહિના પછી થશે. ઘણી વખત કેવું છે કે ઇન્ડસ્ટ્રીમાં શું કહેવાય, સિઝનલ પિરિયડ ચાલતા હોય છે ઓવરસીઝમાં પણ, તો વગર સિઝને ઓલરેડી 2-3%નો ડિફરન્સ તો આવવાનો જ છે. તો એના કારણે આપણે કઈ આ બધા હીરાના સ્ટોકના ભાવ ઘટાડવાની જરૂર નથી. તમારા ક્વેશ્ચનનો કદાચ મેં આમાં સેટિસ્ફાઈડ આન્સર આપી દીધો છે. આ તો હજુ હું સમજવા માંગુ છું. યસ, હું સમજી ગયો કે એમને કહ્યું કે એની કોઈ લોક છે ના. અત્યારે આપણે એવું કોઈ લોક નથી વિચારેલું, પણ આટલી બધી એવરેજથી જ્યારે આપણે એનાલાઇઝ કરતા હોઈએ ને તો બહુ મોટો ડિફરન્સ આવવાનો નથી એવું મને લાગે છે. એમ કે અચાનક એવું નહીં થતું કે 3 મહિના પછી કોઈ એક ક્રાઇટેરિયાનો ભાવ અચાનક 25% પ્લસ થઈ જાય. આટલી બધી એવરેજ, હજુ આના સિવાય પણ આપણે 2-4 એવરેજનો મેકેનિઝમ યુઝ કરી શકીએ, આ 4 નું કોમ્બિનેશન કરી શકીએ. એટલે એક સાથે 3 મહિનામાં 25%નો પ્લસ માઇનસ થઈ જાય એવું મને નથી લાગી રહ્યું. છતાંય આ જે કંઈ પણ મેકેનિઝમ રેડી થયું છે એ રિજિડ નથી. સુધારા વધારા બધાના સહકારથી, ઓર્ગેનાઇઝેશનના સપોર્ટથી થઈ શકે એમ છે. બીજા કોઈને કોઈ એમને પણ માઇન્ડ ક્લિયર ના થયો તો બીજો કોઈ ક્વેશ્ચન હોય તો પ્લીઝ. जो प्राइस लिस्ट निकालेंगे वो डायसेंस की जगह इंडियन जेम एंड ज्वेलरी प्राइस लिस्ट निकाले तो इसलिए ऐसा नहीं माउथ पब्लिसिटी की जरूरत नहीं पड़ेगी. वर्ल्ड वाइड पूरा इंडियन जेम एंड ज्वेलरी निकालेगा प्राइस लिस्ट तो पूरा पब्लिसिटी की जरूरत नहीं, अदर खर्चे नहीं आएंगे और एक प्राइस कंट्रोल भी आएगा. हो सकता है फ्यूचर में आप इंडिविजुअल होकर प्राइस चार्जेस वगैरह ज्यादा कर दो. अगर जेम एंड ज्वेलरी के अंडर में रहेगा तो एक लिमिटेशन और कैप्चर रहेगा उसका. एक्चुअली मैं सिर्फ एनालिसिस कर रहा हूँ. प्राइस जो भी डिसाइड कर रहे हो वॉट एवर जब पब्लिश होना चाहिए नहीं होना चाहिए वो आपके वोटिंग से हो रहा है. इसमें एक्चुअली आपके क्वेश्चन में जो आपने बात रखी उसमें दो सवाल है. एक तो ये है कि ये इंडिया से होना चाहिए और उसका मार्केटिंग इंडियन प्राइस इंडेक्स के हिसाब से होना चाहिए कि नहीं होना चाहिए. तो एक्चुअली अगर ये डायमंड इंडस्ट्री को आप पिछले 50-60 साल से अगर देखने जाओ, एनालाइज करो तो 2000 से पहले हमारे पास सिर्फ डस्ट आते थे. मतलब जे बेल्जियम और एंटवर्प में जो बड़े हीरे बनकर उनको हम टॉप्स या काप्स क्या बोलते हैं वो ही हमारे पास आते थे और उसका हम मैन्युफैक्चरिंग करते थे. तो उस समय सॉलिडेयर की जो इंडस्ट्री है वो ज्यादातर ओवरसीज में थी. मैं डायमंड की बात नहीं कर रहा हूँ, सॉलिडेयर डायमंड की बात कर रहा हूँ. 2003, 4, 5 से लेके ऐसा हुआ कि हमारे यहाँ के जो मैन्युफैक्चरर्स है उनको वो भी सॉलिडेयर डायमंड मैन्युफैक्चरिंग करने लगे. तो आज ये पोजीशन है कि इंडिया में 70% स्टॉक, सॉलिडेयर का 70% स्टॉक इंडियन कम्युनिटी से बिलोंग कर रहा है. कल को पॉसिबल है कि ये वापस इंडिया से, आई डोंट वांट कि ये ऐसा चेंज हो, लेकिन मैं इसे कोई कंट्री वाइज प्राइस इंडेक्स बनाना नहीं चाहता हूं. मैं इसे कम्युनिटी वाइज जो प्राइस इंडेक्स है वो बनाना चाहता हूं. तो इसका हम इंडिया से मार्केटिंग करें ऐसा मेरा सुझाव नहीं है. मैं इसके लिए राजी नहीं हूं, लेकिन फिर भी ये डिसीजन कलेक्टिव रहेगा. हम लोग सर
डायमंड मर्चेंट जो भी है ट्रेडर उनको सबको Yes. फॉलो करना ही पड़ेगा। तो ये हाँ, लेकिन हम इन हाँ हाँ तो आप ऐसा बोल रहे हो कि मेंबर्स का वोटिंग नहीं होना चाहिए, ऐसा बोलना चाहते हैं? हाँ बस, तो अगर वोटिंग हो रहा है, हाँ तो जेएमएन ज्वेलरी के साथ तो हम जुड़ना चाहते हैं ना। दिस इज द मैटर ऑफ एमओयू कि क्या कैसे एमओयू रहेंगे, क्या टर्म्स कंडीशन रहेगी, किसकी क्या रिस्पॉन्सिबिलिटी रहेगी, एज अ डायसेंस क्या रिस्पॉन्सिबिलिटी रहेगी, एज अ जीजेपीसी क्या रिस्पॉन्सिबिलिटी रहेगी, ये सारा डिसाइड करना बाकी है। फिलहाल ये स्टेज पे पहुंचे हम कि जीजेपीसी के साथ जब हमने बात करी तो उन्होंने सजेस्ट किया कि पहले आप इंडस्ट्री को बताओ, अगर आपका कॉन्सेप्ट सबको बैठ रहा है माइंड में तो हम इसके लिए आगे बढ़े सोचे, अगर इंडस्ट्री कोई नहीं बैठ रहा है तो हम इसमें आगे बढ़ के क्या करें। तो अभी एमओयू में क्या होगा, क्या डिसीजन लिया जाएगा, टर्म्स कंडीशन, इट्स अ मैटर ऑफ लीगलिटीज। आप जो बोल रहे हो उसमें हाल की सिचुएशन के हिसाब से 70% जो वोटिंग का रिजल्ट है वो इंडियन कम्युनिटी से ही बिलोंग करेगा, बिकॉज कम्युनिटी ही इंडियन है वर्ल्ड वाइड, तो स्टॉक भी 70% इंडिया का है, तो ऑटोमेटिकली वो आ ही जाने वाला है। अगर डायासेंस प्राइस लिस्ट निकालता है तो कोई लोग उसको फॉलो करे या नहीं करे, लेकिन अगर इंडियन जेएमएन ज्वेलरी प्राइस निकालेगा तो डायमंड मर्चेंट उनके है ट्रेडर, उनको सबको फॉलो। हाँ, तो ये इसके लिए ये है कि अगर एमओयू हो रहा है जिसके चांसेस ज्यादा है तो ऐसा हो सकता है कि एनालिसिस जो डायसेंस ने किया, प्राइस इंडेक्स जो पब्लिक ने वोट किया, उसका वेरिफिकेशन वेरीफाइड बाय जीजेपीसी या अप्रूव्ड बाय जीजेपीसी करके हम उसको पब्लिश कर सकते हैं। सो दैट विल बी द एक आपको जो एक आइडेंटिफिकेशन चाहिए कि दिस इज द जीजेपीसी के थ्रू हो रहा है, तो ये हो सकता है। लेकिन मेरा खुद का यही है कि मेंबर्स का वोटिंग मस्ट होना चाहिए। विदाउट मेंबर्स वोटिंग मैं किसी ऑर्गेनाइजेशन को भी ये अथॉरिटी नहीं देना चाहता हूं, ये मेरा मंतव्य है। क्या हो सकता है लेटर ऑन विल बी डिसाइडेड। दोस्तों, मैं आपको बताना चाहूंगा कि इस सेमिनार के माध्यम से जो भी प्रोडक्ट है उसके बारे में हम डिस्कस करने के लिए, इनके प्रोडक्ट के बारे में जानने के लिए यहाँ इकट्ठा हुए हैं। जो आपके प्रश्न हैं वो निश्चित तौर पे अभी उस चीज़ के लिए एक प्रॉपर फोरम नहीं है, तो बेटर है कि खाली प्रोडक्ट के बारे में ही अपने प्रश्न को रखें। नहीं, एक्चुअली सॉरी टू इंटरप्ट यू, बट इनका क्वेश्चन रिलेवेंट था। सॉरी, इनके प्रश्न के लिए नहीं, मैं जीजेपीसी की तरफ से बताना चाहूँगा कि सेमिनार जिस तरह से हम एक्टिविटीज़ करते रहते हैं उसी तरह से ये एक सेमिनार है जिसको एमडी में बीडीबी और जीजेपीसी इसको ऑर्गेनाइज कर रहे हैं अपने मेंबर्स के लिए, कि आप इस पूरे प्रोडक्ट के बारे में जानें। उसकी फ्यूचर डिसीजंस क्या होंगे वो इस पर्टिकुलर हॉल में डिसाइड नहीं हो सकते हैं, तो इसके लिए आप खाली इस प्रोडक्ट के बारे में जो भी इंफॉर्मेशन डीपली आप जानना चाहते हैं उतना इनकी तरफ से आप लेने का प्रयास करें। एक मिनट, हाँ बोलो। આપણી ઇન્ડસ્ટ્રી લક્ઝરી ઇન્ડસ્ટ્રી છે અને કોઈ પણ લક્ઝરી આઇટમ ડિઝાયરથી વેચાય અને ડિઝાઇનનો કોઈ બેન્ચમાર્ક પ્રાઇસ ન હોય। જો આપણે એને પ્રાઇસિંગ ઇન્ડેક્સમાં લઈ જઈએ તો રેફરન્સમાં આમાં કોઈ રીતે ઓલો ફરક નહીં, કેમ કે પ્રાઇસ જે હોય એ બાયર અને સેલર ડિસાઈડ કરે, નોટ ધ થર્ડ પર્સન। આપણે એક પ્રાઇસિંગ મૂકીએ, હવે કોઈ બાયરને એ વસ્તુ જોતી જ હોય, બીજા કાઉન્ટરમાં કોઈ સ્ટોર ન હોય તો એ કઈ બેન્ચમાર્ક ઇન્ડેક્સ થી વધારે નથી ચૂકવાનો 10% 20%। જેમ 10 કેરેટ આપમાં કોઈ પ્રાઇસ બેન્ચમાર્ક ઇન્ડેક્સ નથી એટલે એ ડિઝાઇન પ્રોડક્ટ વેચાઈ જાય। તમારા ક્વેશ્ચનનો હું બે રીતે જવાબ આપવા માંગીશ। એક આન્સર એવો છે કે 2-3 વર્ષ પહેલા 30 B2B માર્કેટમાં પણ પ્રીમિયમમાં વેચાતા હતા, તો એવું નથી કે બેન્ચમાર્ક ઇન્ડેક્સ સેટ થઈ જાય તો પ્રીમિયમથી હીરા ના વેચાય, આગળ થયું છે। બીજું કે મને એવો ડર છે કે જો આપણે પર કેરેટ પ્રાઇસ ઇન્ડેક્સથી જઈએ અને કોઈ બેન્ચમાર્ક ન રાખીએ તો આપણે આજથી શરૂ કરીને 2 મહિના અગર મહેનત પણ કરશું તો કદાચ ત્રીજા મહિને આપણે ત્યાં ને ત્યાં જ ઊભા હશું, એવો મને ડર છે। પણ આપણે એને જો લક્ઝરી તરીકે એને માર્કેટ કરવું હોય, આજે ડાયમંડ કેમ કોમોડિટાઇઝ થઈ ગયું, કેમ કે કોઈ પણ રેફરન્સની પ્રાઇસ ખોલે અને એનાથી એને તરત કમ્પેર કરી લે છે, એને બેન્ચમાર્ક મળે છે। કોઈ પણ લક્ઝરી પ્રોડક્ટ તમે વર્લ્ડમાં કોઈ પણ લો એનો કોઈ બેન્ચમાર્ક ઇન્ડેક્સ નથી હોતું કોઈ પણ, તો પહેલા એ લક્ઝરી તરીકે રાખવો હોય તો કોઈ સેટ પ્રાઇસ ઇન્ડેક્સ ન હોય। આપણે એ બાજુ મહેનત કરવી જોઈએ કે ઓનલાઈન ડાયમંડ સેલ કરવા માટે પ્લેટફોર્મ કઈ રીતના ઊભું કરવું ને એ બાજુ પ્રાઇસ તો બાયર અને સેલર ડિસાઈડ થાય। આ વખતે પ્રાઇસિંગ પ્લેટફોર્મ ઉપર વધારે કરવી જોઈએ, કેમ કે ઇન્ડિયાથી આવડું મોટું ઇન્ડસ્ટ્રી છે, અત્યાર સુધી આવું કોઈ પ્લેટફોર્મ મળ્યું નથી કે જો અમેરિકામાં બેઠો બેઠો 3 જણાના સ્ટાફ સાથે આપણું આખી ઇન્ડસ્ટ્રીનું જો નસીબી માણસ ડિસાઈડ કરતો હોય ત્યાં બેઠો બેઠો
અને આપણે અવળી મોટી ઇન્ડસ્ટ્રી એટલા બધા છે, હજી સુધી આપણે કોઈ એવું પ્લેટફોર્મ જ ઊભું નથી કરી શક્યા. તો પછી આપણે પહેલા એ છોડવું તો પડશે ને ભાઈ. પણ એને માટે પહેલા પ્રાઇસિંગ માંથી નીકળવું પડે. આપણે પ્રાઇસિંગ આપણી ઇન્ડસ્ટ્રી એક હાથી છે, એ નાનો હતો ત્યારે એને પગમાં સાંકળ બાંધી દીધી. હવે એ હાથી મોટો થઈ ગયો છે, પણ એને ખબર જ નથી કે આ સાંકળ ઉતોડી નીકળી શકો. આપણે પ્રાઇસિંગના જે સર્કલમાં જે રહી ગયા છીએ ને, એનાથી બહાર જ નથી નીકળી. કેમ કે આજે કોઈ પણ હીરાનો પ્રાઇસ મૂકવો હોય પહેલું પ્રાઇસિંગ ઇન્ડેક્સ જોઈએ આપણે. સોરી, પણ તમારા ક્વેશ્ચનનો ઓલરેડી આ આન્સર સ્લાઇડમાં છે જ. બે ઓપ્શન અવેલેબલ છે, આપણે નક્કી કરવાનું છે આપણે કયા ઓપ્શનથી જવું, પર કેરેટ પ્રાઇસથી જવું કે ડિસ્કાઉન્ટથી જવું. એ અમે ડિસાઇડ નથી કરી લીધું, એ આપના ઉપર છે. આમને એક ક્વેશ્ચન હતો, સોરી. Data means what you are right now providing the existing platform. So a data will sit on whose servers and how do you guarantee કે it will not be misused? See, અમને બધાને ડેટા આપવામાં પ્રોબ્લેમ એ છે કે કદાચ it might get misused, somebody might profit from my data. પણ રાઈટ નાઉ ઓલરેડી તમે બીજા બધા પ્લેટફોર્મને ડેટા આપો છો. As you said, અને આના માટે ઓલરેડી અગર ઓર્ગેનાઇઝેશન જોઈન થાય છે તો મેં તમને ઓલરેડી પ્રેઝન્ટેશનમાં કીધું કે વી આર વિલિંગ કે અગર એમને એનાલાઇઝ કંઈ પણ કરવું હોય, સિક્યુરિટી ઓડિટ કરવું હોય, ડેટા ઓડિટ કરવું but હોય, the data will sit on your servers એ તો સર્વર તો એ જ રહેશે ને કોઈ પણ પ્લેટફોર્મ પર. and in your control. ઇન that sense અત્યારે that sense પાસે છે ને ઓર નોટ માય that sense ને તમે અલગ એન્ટિટીથી જુઓ. Your platform, you will always call it Diasense. યસ રાઈટ નાઉ ઇટ્સ that sense. Can we change the name in the future which sounds like Right now I am here because this is my baby child from 9 years. હું મારે આ ભાવનાત્મક સાથે જોઉં તો તમારા માટે કદાચ ડાયાસન્સનો આજે જન્મ થયો છે. મેં એને 9 વર્ષ ગર્ભમાં રાખ્યું, એનું નર્સરી કર્યું. આઈ વોન્ટ કે આને તમે આ જ નામથી યુઝ કરો. અત્યારે એનો જન્મ થયો, કદાચ 2-3 વર્ષ આને આપણે હજુ વધારે નર્ચર કરશું તો એકવાર જ્યારે ચાલતું થઈ જશે ને તો દોડતા આપણે નહીં શીખવાડવું પડે. મારું એક આની સાથે એક ઇમોશનલ એટેચમેન્ટ છે. That is why I am willing કે આ નામથી આગળ વધે. Yes, Michael. Sorry. what is the product price? Sorry. Product price to the ના એ કઈ અત્યારે તો we are not charging anything, but એ પણ એમાં એ રીતના પણ આવી શકે કે કઈ રીતની ફી સ્ટ્રક્ચર આપવું, એમાં પણ ઓર્ગેનાઇઝેશનને કઈ રીતે સાથે રહીને આપણે. અત્યારે હું જીજેપીસી એટલે નથી બોલતો કે કઈ એવું ઓફિશિયલી થયું નથી, પણ જે ઓર્ગેનાઇઝેશન જોઈન થાય તો એની સાથે રહીને કઈ ફી સ્ટ્રક્ચર ડિસાઇડ કરી શકાય આપણે વિચારીશું. અત્યારના ડેટા કેટલો શોઈંગ રાઈટ નાઉ વી હેવ અત્યારે તમે સાઇટ પર જોશો તો 1.5 થી 2 લાખ હીરા ઓલરેડી અવેલેબલ છે, જે તમે એમ ગણતરી કરશો તો 10 થી 15% જેવું હીરા. આ પાછળ એક ક્વેશ્ચન સર. તમે જો ડાયાસેન્સમાં પ્રાઇસ ઇન્ડેક્સ નક્કી કરો છો, એટ ઇઝ ફોર ડાયમંડ, રાઈટ? યસ. તો એમાં તમે ડિફરન્શિએટ કરી શકો નેચરલ અને લેબ ગ્રોન વચ્ચે. એ જે બેસિક પ્રાઇસ છે એ જ અલગ રાખીએ આપણે. તો લેબ ગ્રોન અત્યારે મોટી આપણા માટે. હવે આમાં પણ ઘણું ડિસ્કશન થઈને લઈ શકાય. એકચ્યુઅલી લેબગ્રોનને આ પ્લેટફોર્મ પર રાખવું કે કાઢી દેવું, ના હું જસ્ટ તમને તમારો સવાલ 100% રાઈટ છે. હું તમને જવાબ એટલા માટે નથી આપી રહ્યો કે હું કઈ ડિસિઝન નથી લઈ રહ્યો આનું, આપણે ભેગા મળીને લેવાનું છે. અત્યારે અમે એવું વિચારીએ છીએ કે આ પ્લેટફોર્મ ઉપર લેબગ્રોન રાખીએ જ નહીં. અમે એવું વિચારી રહ્યા છીએ, ન હોવું જોઈએ લેબ. અને જો બધાની મૂડી બધામાં લાગેલી છે, લેબગ્રોનમાં પણ ઘણાની મૂડી લાગેલી છે. આપણે એ વિષય પર ચર્ચા કરીએ, કોઈને મંદુક થઈ જાય કઈ પ્રોડક્ટ રાઈટ છે કઈ પ્રોડક્ટ રોંગ છે, ચર્ચામાં કોઈને મંદુક થઈ જશે. ડિફરન્શિએટ કરી શકો તમે. સમજો નેચરલના પ્રાઇસ આપણે વધારે રાખીએ અને લેબગ્રોનનું જે બેસિક પ્રાઇસની વાત કરું. પણ લેબગ્રોનને આપણે છેડવાની જરૂર નથી એવું મારું મંતવ્ય છે. ના એક કલેક્ટિવલી ડિસિઝન લઈ શકાય, મારું મંતવ્ય આ છે. તમે બિઝનેસને એ બંને અત્યારે એકબીજા અથડાય છે સામસામે, નેચરલ અને લેબગ્રોન. એટલે શું કરવું, કદાચ બીજા કોઈ, હું એવું ઈચ્છીશ કે તમારા સવાલનો જવાબ ઓડિયન્સમાંથી જ કોઈક આપે, બીકોઝ આઈ એમ નોટ રાઈટ પર્સન ટુ ગીવ ધ આન્સર. બેઝિકલી આપણું નેચરલ ડાયમંડ બહુ મોટું લોસ ફેક્ટર ઊભું થઈ ગયું છે છેલ્લા 2 રાકેશભાઈ સોરી, ઓડિયન્સમાંથી અગર કોઈ જવાબ આપવા માંગે પ્લીઝ માઇક અહીંયા આપો ને પ્લીઝ. તમે એના થ્રુ આ પ્રેઝન્ટેશન કરો છો, એવી રીતના તમે બીજી વર્લ્ડ વાઇડ જે બીજી બોડી છે, ઇઝરાયલનું ડાયમંડ કાઉન્સિલ છે, એન્ટ્રોપનું છે, એ બધાને બી એપ્રોચ કર્યો છે. તો આ બધા એકચ્યુઅલી મેં ટ્રાય કરી છે પણ એમનો રિસ્પોન્સ નથી આવી રહ્યો. અને મને એવું લાગે છે કે અગર જીજેપી એટલે સોરી કોઈ ઓર્ગેનાઇઝેશન આના પાછળ અગર એફર્ટ્સ આપશે તો એ લોકો આવશે બોર્ડ પર. એટલે અમને એવું લાગે છે કે આ બધી બોડી એક્સેપ્ટ યસ એનો મેં તમને સ્લાઇડમાં મેં તમને વાઇડ આયસન્સમાં લખેલું એક મેન્શન પણ કરેલું છે કે આપણે નેક્સ્ટ ફેઝમાં વર્લ્ડ વાઇડ બુર્સિસને કોલેબોરેટ કરવાનો પ્લાન છે જ, પણ એ ઓર્ગેનાઇઝેશન કરી શકશે. મારી ઇન્ડિવિજ્યુઅલ કેપેસિટીથી હું વર્લ્ડ વાઇડ બુર્સિસને નહીં કન્વિન્સ કરી શકીશ.
સોરી પાછળ એક સવાલ છે. તમે આ વસ્તુની સ્ટેબિલિટી માટેનું આ બનાવ્યું છે રાઈટ, કે આ સ્ટેબિલિટી આપણે અત્યારે છેલ્લા જે 3 મહિનામાં ઇન્સ્ટેબિલિટી દેખાય છે એને કન્સિસ્ટન્ટલી રાખવા માટે મિકેનિઝમ બનાવી છે પ્રાઇઝિંગની. એટલે એનો જવાબ હું પછી આપું, તમારો એક્ઝેક્ટ ઓકે, આ ક્વેશ્ચન. 4 જે મિકેનિઝમ બનાવે છે પ્રાઇઝિંગની એના માટે, બટ આનો વન ઓફ ધ ફેક્ટર ઇઝ ઓવર સપ્લાય. તો એ ઓવર સપ્લાય પણ આમાં કરેક્ટ થઈ જાય વસ્તુ પ્રાઇઝિંગ માટેમાં? જો એનો એ જે 4th કે 5th સ્લાઇડ હતી એમાં મેં પ્રોબ્લેમ્સ ઇન્ડિકેશન બતાવ્યા કે અત્યારે પ્રોબ્લેમ કંઈક ફક્ત પ્રાઇસ ઇન્ડેક્સ ઇઝ નોટ અ પ્રોબ્લેમ રાઇટ નાઉ. મેં તમને કીધું જીઓપોલિટિકલ ઇસ્યુ પણ છે, ઇકોનોમિક ક્રાઇસિસ પણ છે, લેબગ્રોન ડાયમંડની અવેરનેસ પણ છે, ઓવર સપ્લાય પણ છે. પણ ઓવર સપ્લાય કેમ આવ્યું? આજે કોઈ પણ વ્યક્તિ વધારે પ્રોડક્શન કેમ કરે? ઇન્ફ્લેશન આવે તો. હવે એ ઇન્ફ્લેશન આર્ટિફિશિયલ હતું કે રાઈટ હતું અત્યારે આપણે જાણતા નથી, પણ ભાવ વધતો હતો એટલે આપણે ખુશ હતા. પેરામીટર્સ, આ બધા ફેક્ટર્સ આમાં કવર થશે. આમાં ઇન્ફ્લેશન થશે તો પણ એક કન્સિસ્ટન્સીમાં થશે, અને ડિફ્લેશન આવશે તો પણ એક કન્સિસ્ટન્સીમાં આવશે. એવું નહીં કે અચાનક $10 ભાવ 125 થઈ ગયો અને અચાનક પાછો 100 થઈ ગયો. પણ એ તો અગર ભલે તમારું પ્રાઇસ ઇન્ડેક્સ ચેન્જ ન થાય પણ તો એ જે સપ્લાયર્સ હોય એ વસ્તુને ઇમિડિયેટ ઇફેક્ટ લાવવા માટે તરત એનું ડિસ્કાઉન્ટ હાઈ કરી શકે છે. પણ એ તો તમે ઓલરેડી અત્યારે પણ કરી જ રહ્યા છો. અત્યારે આપણે આ મુદ્દો કેમ આવે છે કે ભાઈ ભાવ ઘટે છે અને આપણા રૂપિયા તૂટે છે એટલે આપણે વધારે પેઇન થાય છે. વધતા હોય ત્યારે આ ક્વેશ્ચન નથી આવતો. ડિફરન્સ એ થઈ ગયો કે બીજા માર્કેટ પ્લેસને 30 to 40% માં રાખવું છે, એના માટેની બધી તકલીફ થાય છે. અને અહીંયા આપણે અગર 60% પણ ડિસ્કાઉન્ટ જાય તો એ લોકોને કોઈ બોધરેશન નહીં થાય. ફરક એ એટલે હું એમ કહેવા માંગુ છું કે અબોવ ધ પ્રાઇસ ઇન્ડેક્સ તમારા ઈચ એન્ડ એવરી ટ્રેડર્સ ને સપ્લાયરનો જે કોલ છે એ તો રહેવાનો જ છે કે તમે શું પ્રાઇસ રાખશો. કે તમે સમજો કે 35 બેગનો હીરો એકદમ સમજો કે તેજી હશે તો તમે 25 બેગ પર લિસ્ટ કરશો, મંદી હશે તો ભલે બેન્ચમાર્ક પ્રમાણે 35 બેગ આવતા હોય પણ તમારે માલ વેચવો હશે તમે 40 બેગ સુધી જશો. પણ એનું રિફ્લેક્શન ઇન્ડેક્સ ઉપર અત્યારે જે મહિના આવે છે એ 3 મહિના આવશે, પણ એમાં પણ આટલા બધા મેકેનિઝમ એપ્લાય થશે. ઓકે, થેન્ક યુ. दोस्तों आपके और भी कोई प्रश्न है तो प्रतीक भाई से ऑफलाइन भी आप ले सकते हैं. और मुझे लगता है कि आप कहीं कहवा માંગો છો પ્રેઝન્ટેશન? એવી આશા રાખું કે આફ્ટર પ્રેઝન્ટેશન અગર કોઈ કઈ કહેવા માંગતો હોય તમને સાથે કહીશ એટલું જ વર્ડ, રેવોલ્યુશન એક જ દિવસમાં આવે, મહેનત વર્ષોની હોય, પણ રેવોલ્યુશન એક જ દિવસમાં આવે. તો અહીંયા આવેલા બધા લોકોને એક જ નમ્ર વિનંતી છે, જો તમે હેરાન થતા હોય તો છોડો. સિમ્પલ વર્ડ, નેક્સ્ટ અપનાવો, એડોપ્ટિંગ. પછી તમને ખબર પડશે આજે કેન્સર જેવી બીમારી આ બજારને લાગી ગઈ છે, કેન્સર કરતા ખરાબ બીમારી લાગી ગઈ છે. જો આ જે બીમારીને કાઢવી હોય તો કેન્સરમાં ઓલવેઝ ઓપરેશન જ હોય, ઓપરેશન ઓલવેઝ કટ કરીને એ ભાટને તોડી નાખે. અમારા એક દીપક કંપનીમાંથી દીપકભાઈના વર્ડ હતા કે ઘરમાં જ્યારે વાયરમાં શોર્ટ સર્કિટ થાય ને તો વાયરને જોઈન્ટ નહીં મારવાનો, વાયર જ બદલી નાખવાનો. આના સાથે હું તમારી સાથે પૂરું કરીશ. થેન્ક યુ વેરી મચ. જનરલી પ્રોબ્લેમ તો છે જ, 10-12 વર્ષથી આના પાછળ મહેનત થઈ રહી છે, મહેનત ચાલુ જ રહેશે. આ પ્લીઝ માઇક. ઇન્ટરનેશનલ ઘણી બધી કંપનીઓ ઘણી બધી શક્તિઓ આપણી ઇકોનોમીને તોડવાની બધી રીતે ટ્રાય કરી રહ્યા છે. એમાં ઘણા બધા ફેક્ટર આવે જેમાં આપણે એક આવે, કમસે કમ અમને કીધું એમ હાથી નાનો હતો ને ચેન બાંધી હતી. આપણો દેશ આઝાદ થયો ત્યારથી એવું છે, પણ તમે એકવાર ચેન તોડીને બહાર તો નીકળો, કંઈક નવી હવામાં આવો, તમારા નિયમો તમે નવા બદલી શકશો, સુધારી શકશો. આમાં તો ગુલામી છે. થેન્ક યુ. थैंक यू सो मच सर, आप सभी को यहाँ पे आने के लिए हम आप सभी के आभारी. થેન્ક યુ વેરી મચ. યુ ઓલ વેલકમ હિયર. ચા કોફીની વ્યવસ્થા છે. થેન્ક યુ સો મચ. ઇફ યુ આર કમ્ફર્ટેબલ પ્લીઝ જોઈન વિથ અસ. નમસ્કાર દર્શક મિત્રો, ડાયમંડ ઉદ્યોગ એવો છે કે જેની આખા દેશ પર નજર હોય છે અને દેશના આર્થિક યોગદાનમાં પણ ડાયમંડ ઉદ્યોગનો મોટો ફાળો છે. પરંતુ છેલ્લા ઘણા સમયથી ડાયમંડ ઉદ્યોગ એમ કહેવાય કે મંદીના વમળમાં ફસાયો છે. ઘણા બધા ડાયમંડના વેપારીઓથી માંડીને રત્ન કલાકારો બધા જ અત્યારે મુશ્કેલીમાં મુકાયા છે. તો આજે અમે મુંબઈમાં અમારી સાથે મુંબઈ મર્ચન્ટ ડાયમંડ એસોસિએશનના પ્રમુખ
અચ્છા, મુંબઈ મર્ચન્ટ ડાયમંડ એસોસિએશનના વાઇસ પ્રેસિડેન્ટ પ્રકાશભાઈ સંઘવી અમારી સાથે છે. તો આપણે એમની સાથે જાણીશું કે અત્યારે એક્ઝેક્ટલી ડાયમંડ ઉદ્યોગની હાલત શું છે. પ્રકાશભાઈ, આપણે છેલ્લા ઘણા સમયથી એવું સાંભળવા મળે છે કે ડાયમંડ ઉદ્યોગમાં ધંધો નથી, સ્લોડાઉન છે, મંદી છે, આવી બધી વાતો ચાલે છે અને દિવાળી પણ અત્યારે નજીક છે. તો અત્યારે એક્ઝેક્ટલી ડાયમંડ ઉદ્યોગમાં શું હાલત છે ધંધાની? પરિસ્થિતિ પુણ્ય સારી, દિવસે દિવસે બહુ બગડતી જાય છે. અત્યારે જેને જરૂરિયાત છે એટલો જ માલ લે છે, કારણ કે કોઈ પણ એક્સ્ટ્રા વસ્તુ લેવા નથી. ક્યારે બજાર તૂટે એની ખબર નથી પડતી, કેમ બજાર તૂટે છે એનો પણ કોઈને અનુભવ નથી. જેની પાસે સ્ટોક પડ્યો છે એને પણ ખબર નથી કે અત્યારે કેમ બજાર તૂટી રહી છે. તો બજાર તૂટવી ન જોઈએ, આના માટે રેપાપોર્ટ જવાબદાર છે. કારણ કે સવાર પડે શુક્રવાર થાય અને રેપાપોર્ટ તૂટે છે, સવાર પડે રેપાપોર્ટ થાય, કેમ તૂટે છે એ ખબર નથી પડતી. જેની પાસે સ્ટોક છે એને પોતાને ખબર નથી કે કેમ બજાર તૂટે છે. એના હિસાબે કોઈ સ્ટોક લેતું નથી. અત્યારે લોકોના બજારમાં દિવસે દિવસે ધંધા ઠંડા થાય છે. જે લોકો 1000 કેરેટનો સ્ટોક રાખતા એ આજે બી જેટલી જરૂરિયાત છે, જે જ્વેલર્સને જરૂર છે, જેને સ્ટોકની જરૂર છે એટલો જ માલ લે છે, એના સિવાય માલ લેતા નહીં. એટલે નીચેનો વર્ગ અત્યારે દબાઈ રહ્યો છે. પ્રકાશભાઈ, આ જે તમે વાત કરી એની અસર શું પડી છે? એટલે કોઈ ડાયમંડ વેપારીએ ધંધો છોડી દેવો પડ્યો છે કે કોઈને આર્થિક વધારે મુશ્કેલી આવી છે, એવી બધી ઇમ્પેક્ટ પડી છે અત્યારે ધંધામાં? અત્યારે દિવસે દિવસે આર્થિક પરિસ્થિતિ તો આવી જ રહી છે, કારણ કે નીચેનો વર્ગ તો નીકળી જવા તૈયાર છે, કારણ કે કામ જ નથી. જે લોકો અહીંયા આજે મિનિમમ 25-30 હજાર રૂપિયા ન કમાય તો રહીએ કેમ જ નથી બોમ્બેમાં, કારણ કે આજે 15 થી 20 હજાર રૂપિયા ભાડું લાગે છે, એના પોતાનો ખર્ચો. જે પણ આર્થિક પરિસ્થિતિ છે એને અહીંયા આવક નથી મળે તે શું કરશે? ધંધો છોડવો જ પડશે એને, એના સિવાય કોઈ રસ્તો નથી. પ્રકાશભાઈ, આપણે છેલ્લા ઘણા સમયથી લેબગ્રોન ડાયમંડ પણ બહુ ચર્ચામાં હતું અને લેબગ્રોન ડાયમંડનું એવું સાંભળ્યું છે કે એમાં પણ જબરજસ્ત કડાકો આવી ગયો. તો લેબગ્રોન ડાયમંડના ભાવ ક્યાં સુધી પહોંચેલા અને અત્યારે ક્યાં સુધી આવી ગયા? જે વસ્તુ 30,000 રૂપિયા કેરેટનો હીરો વેચાતો હતો એ આજે 8 થી 10 હજારમાં મળી રહ્યો છે. કારણ કે એમાં બી લોકોને એવું હતું કે જ્યારે 4 લાખનો હીરો હતો એ આપણને 40,000માં મળી રહ્યો છે, 30,000માં મળી રહ્યો છે. આજે એ હીરો વેચવા જાય તો એને 8,000 રૂપિયા નથી આવતા. તો લોકો ધીમે ધીમે વસાવતા હતા એ પણ લાઈફ બંધ થઈ ગયા છે. પ્રકાશભાઈ, છેલ્લો સવાલ એ પૂછવો છે કે એક એસોસિએશન તરીકે તમારી શું અપેક્ષા છે? એટલે કેવી રીતના ધંધામાંથી બહાર નીકળી શકે? સરકાર મદદ કરી શકે, જીજેપીસી મદદ કરી શકે, અથવા વેપારીઓ જાતે કેવી રીતના આનો રસ્તો કેવી રીતના નીકળી શકે? અમે તો અમારા 15,000 મેમ્બરો છે અને બહુ સારી રીતે સમજાવીએ છીએ કે શાંતિથી સ્કૂલમાં બેસીને ધંધો કરો, જેટલી જરૂરિયાત છે એટલો કરો. અને ક્યાંય પણ અમારા સપોર્ટ જરૂર હોય, અમારું એસોસિએશન એ અમારા મેમ્બરો માટે ખડે પગે છે. અને કોઈ પણ જેની આર્થિક રીતે બી જરૂર તો અમે લોકો સપોર્ટ કરીએ છીએ અને ધંધાકીય પણ એમને જે જરૂરિયાત હોય અમે સપોર્ટ કરવા તૈયાર છીએ. કારણ કે અમારા પ્રમુખ સાહેબ અને અમારી આખી કમિટી, અમારા બધા કારોબારી સભ્યો અને અમારા હોદ્દેદારો બધા પણ અમે એસોસિએશન દરેક મેમ્બરોને સપોર્ટ કરવા તૈયાર છીએ. પ્રકાશભાઈ, એમાં ઘણા સમયથી એવી ચર્ચા છે કે દિવાળીનો સમય હીરા ઉદ્યોગ માટે બહુ જ મહત્ત્વનો હોય છે, કારણ કે ઘણા બધા લોકો જે સંકળાયેલા હોય એ પોતાના વતન પણ જતા હોય છે. તો અત્યારે તો દિવાળી બગડી એવું લાગે છે, પણ 2025ના વર્ષમાં કંઈક આશાનું કિરણ દેખાય છે? અત્યારે તો હજી ખ્યાલ નથી આવતો, કદાચ આવવું જોઈએ એવું લાગે છે, પણ અત્યારે પરિસ્થિતિ બહુ ખરાબ છે. લોકોએ પોતાના અત્યારે બધા મહાપુરુષોનું કહેવું પણ એમ છે કે દિવસે દિવસે વિકટ પરિસ્થિતિ આવી છે, તો ખર્ચા ઉપર કંટ્રોલ મૂકી અને શાંતિથી ચાલવું જોઈએ. અને અત્યારે જેટલો ખર્ચો કંટ્રોલ કરશો એ રૂપિયા કદાચ નેક્સ્ટમાં બી કામ લાગશે. એટલે જરૂરી છે કે ખોટો કાપ મૂકી અને ધંધાકીય જે રીતની પરિસ્થિતિ પ્રમાણે વર્તન કરવું જોઈએ. પ્રકાશભાઈ, થેન્ક યુ વેરી મચ. ખબર છે .com પર વાત કરતા. આ સેમિનાર રાખ્યો છે એના વિશે તમારું શું કહેવું છે? નહીં, સેમિનાર રાઈટ ટ્રેક પર છે. સેમિનાર રાખવો પડે અને ચેન્જ લાવવો પડે એમ છે, પણ મેઇન મુદ્દો એ નથી. મેઇન મુદ્દો છે કે આજે પબ્લિક વર્લ્ડ વાઇઝ ડાયમંડ ઇન્ડસ્ટ્રીમાંથી જે ટ્રસ્ટ ગુમાય છે એને કેવી રીતના આપણે ઊભો રાખવો, અને જીજેપીસી પાસે સફિશિયન્ટ અમાઉન્ટ આવે છે એનો યુઝ જ્યારે ઇન્ડસ્ટ્રીને પ્રોબ્લેમ હોય ત્યારે કરવાનો છે. તો આજે એ રૂપિયાઓ વાપરવાની જરૂર છે, તો જ તે ઇન્ડસ્ટ્રીને એનર્જી આવશે. ખાલી આનથી ટ્રેકથી આપણી ઇન્ડસ્ટ્રી ઊભી નથી રહેવાની, એ ફાઇનલ છે. એટલે આમાં જીજીપીસીનો બહુ મોટો ઇન્વોલ્વમેન્ટ છે અને બધા આપણા જેટલા મેન્યુફેક્ચરિંગ જેટલી મોટી મોટી કંપનીઓ છે એ લોકોને પણ આમાં મળવું બહુ જરૂરી છે. સાથે મળીને કામ કરવું જોઈએ. બધા સાથે મળશે અને તો જ આ ઇન્ડસ્ટ્રી ઊભી રહેશે, નકર આ ઇન્ડસ્ટ્રી ઊભી નહીં રહે. લોકડાઉન પછી કોઈ પણ ઇન્ડસ્ટ્રી એવી નથી વર્લ્ડ વાઇડ જેના ભાવ અપ જ ગયા છે. કોઈ ઇન્ડસ્ટ્રી ડાઉન નથી ગઈ. ટેક્સટાઇલ જોઈ લો તમે, કન્સ્ટ્રક્શન જોઈ લો કે કોમર્શિયલ જોઈ લો, કોઈ પણ લો,
કેમ ડાયમંડ ઇન્ડસ્ટ્રી ડાઉન જાય છે? એનું કારણ છે કે કોઈ નથી, કોઈ આમાં ઇન્વોલ્વમેન્ટ નથી, કોઈ એડવર્ટાઇઝમેન્ટ નથી, કાંઈ નથી. જ્યારે તમે કોઈ પણ વસ્તુની માર્કેટિંગ ને પબ્લિસિટી થાય તો લોકોને દેખાય. આજે બોર્ડ લાગ્યા છે ઇલેક્શનોના લાગેલા રોડ પર, લાગત બેનરો લાગ્યા છે. કેમ કે તમે ઇલેક્શન કરો એ વાંચો તો તમે કરવા જશો. એવી રીતના ડાયમંડના બોર્ડ લગાડો, બધે જોવો, એડવર્ટાઇઝ કરો તો લોકોને ખબર પડશે કે આ ઇન્ડસ્ટ્રી છે અને આની વેલ્યુ આવશે તો જ ત્યાં ઊભી રહેશે. બસ આટલું જ મારું મંતવ્ય છે. થેન્ક યુ. થેન્ક યુ સર, થેન્ક યુ. આ સેમિનારથી મને એટલું ચોક્કસ છે કે આમાં ડાયમંડ ઇન્ડસ્ટ્રીને ઘણો ફાયદો થશે, પણ આ એપ્લાય કરવા માટે બધાનો સાથ અને સહકારની ખૂબ જ જરૂર છે. જો બધાનો સાથ અને સહકાર હશે તો જ આ કાર્ય સંપૂર્ણ રીતે સક્સેસફુલ થશે. થેન્ક યુ. કોઈ ઇનિશિયેટિવ લીધું છે. આઈ હોપ એવરીબડી કોઓપરેટ્સ અને બધા સાથે મળીને આ ભાઈને સપોર્ટ કરીએ અને મોનોપલી જે ક્રિએટ થયેલી છે એને ડાયલ્યુટ કરી શકે. ઓકે સર, થેન્ક યુ. રાકેશભાઈ, આપણે આજે આ તમે ઇવેન્ટ કર્યું છે તો રેપાપોર્ટ સામે આપણને સસ્તું પડે કે રેપાપોર્ટ જેમ ગમે ત્યારે એમનો હિસાબે ભાવ તોડે છે અને ભાવ ક્યારેથી પ્લસ કરે માઇનસ કરે. એના હિસાબે તમે જે આ નવું લઈને આવ્યા છો એના વિશે કંઈક આમાં બેઝિકલી છે ને ભાઈ, આ હીરા ઇન્ડસ્ટ્રી છે ને છેલ્લા 3 વર્ષથી માર જ ખાતી આવી છે અને નાનામાં નાનો માણસ આના અંદરથી જોબ વર્કથી માંડીને બધા જ વસ્તુ ખોતો જઈ રહ્યો છે. પહેલી વાત હું બી કંઈ નાનો માણસ છું. હું બેઝિકલી ઓપ્શનમાં માનું છું. ચેન્જ ઇઝ ધ નીડ ઓફ વર્લ્ડ. ચેન્જ ઇઝ નીડ ઓફ વર્લ્ડ છે. એટલે મારું કહેવું એવું છે કે જ્યારે તમને કોઈ વસ્તુથી નુકસાન થઈ રહ્યું છે, કે તું ભાઈ એક એક્ઝામ્પલ છે, તું જ ફોટોગ્રાફીનો ધંધો કરે છે અને તને એમાં રોજ નુકસાન થાય તો તું કેટલું ચલાવીશ? તો પછી આ જ વસ્તુમાં આપણને ઓલા ભાઈ આપણને નુકસાન કરાવે છે તો આપણી પાસે ઓપ્શન હોય અને આપણો ધંધો ન તૂટતો હોય તો આપણે ધંધો અપનાવવાની જરૂર છે. એના પર એક ટ્રાય કરીને જોઈએ. ટ્રાય એક બીજું કરશું તો આ ટ્રાય તો ખબર પડશે. એટલે હું આ વસ્તુમાં મથું છું. બાકી બેઝિકલી આ એકદમ વર્સ્ટ હાલતમાં હીરા બજાર છે. મારું કહેવું છે જલ્દીથી જલ્દી આ પોર્ટલ પર આવી જાય અને જેજેપીસી પણ અમને સપોર્ટ કરે અને આ બધી વસ્તુમાં આગળ વધીએ અને બજાર આખું બદલાય અને લોકો સમૃદ્ધિ તરફ જાય એવું આપણે ઈચ્છીએ છીએ. થેન્ક યુ. આ સેમિનારમાં પ્રતિકભાઈનું પ્રેઝન્ટેશન બહુ જ સરસ હતું અને બધા લોકો બહુ જ એનાથી સેટિસ્ફાઈડ છે અને આ આખું ઇન્ટરનેશનલ લેવલની મેટર છે. એટલે પ્રતિકભાઈએ ફોરેન જોડે બી કનેક્ટ કરવું પડશે, કારણ કે જે અત્યારે રેપનેટ ચાલી રહ્યું છે, જેના માર્ટિન માલિક છે, એ આખા વર્લ્ડના નાના નાના ગામડા સુધી પહોંચેલો માણસ છે. એટલે એનો રેપનેટ આખા વર્લ્ડમાં પહોંચે છે. લોકો એનામાં ટ્રસ્ટ કરે છે. હવે અમને આપણે ઓળખાણ આપવી પડશે, બહુ મોટી ઓળખાણ બનાવવી પડશે, ત્યાર પછી આ એપ્લાય થઈ શકે. ખાલી આપણામાં ચાલશે નહીં. અને સૌથી પહેલાં તો એ લોકોએ ઇન્ડિયાના ટોપ ડાયમંડ મેન્યુફેક્ચરોનો કોન્ટેક્ટ કરવો જોઈએ. નોટ કે જીજેપીસી કે નોટ કે MDMA કે એ લોકોના કોન્ટેક્ટ કરવાની જરૂર નથી, કારણ કે એ મેન્યુફેક્ચર નથી. માલ જે બનાવે છે એ વેચે છે. મોટી પાર્ટીઓ સાથે મળી એ પાર્ટી આ રેપનેટને યુઝ કરવા તૈયાર થાય તો ઓટોમેટિક ફોલો થાય. બરોબર છે. હું આજે સમજો કે આ રેપનેટ મારે યુઝ કરવો છે, પણ હું કિરણમાં કે ક્યાંય બી ધર્માનંદનમાં કે ક્યાંય બી માલ લેવા ગયો, પણ એ લોકો એમને આ રેપાનેટથી નહીં વેચે, મને એમના રેપાનેટથી, આ માર્ટિનવાળા રેપનેટથી જ વેચશે. અને હું ફોરેનમાં ક્યાંય વેચવા ગયો તો માર્ટિનવાળો જ રેપનેટ ચાલશે. તો આનો ધંધો હું કેવી રીતે, મારી ઈચ્છા હશે તો પણ નહીં કરી શકું. એટલે પહેલાં તો મોટા મોટા જે 10-20 મેન્યુફેક્ચર્સો છે એમને સાથે લેવા જોઈએ અને એમને કહેવું જોઈએ કે તમારે આપણે ઇન્ડિયાને આ ચીજ પર કંટ્રોલ મેળવવા માટે આપણે લોકોએ બધાએ ભેગા થઈને આ રેપનેટ વાપરવાનો છે. તમારે બી માર્કેટિંગ આનાથી જ કરવાનું છે. તો હા, ઇન્ડિયન રેપનેટ એવું મોટા લોકોને સાથે લેવું જોઈએ, મોટા વેપારીઓને સાથે લેવું જોઈએ જે મેન્યુફેક્ચર છે. કારણ કે બિઝનેસ આ પ્રાઇસ તો મેન્યુફેક્ચર જ નક્કી કરે છે. બાકી ખાલી વેલ્યુની વાત કરીએ ને તો કોઈ ફરક પડતો જ નથી, કારણ કે આ માર્ટિનનો જે રેપનેટ છે આજે બી જે પ્રાઇસ એ લોકો તોડે છે 10%, 15%, એના પછી બી આ મેન્યુફેક્ચરો 40% અને 50% ડિસ્કાઉન્ટ કરીને માલ વેચી શકે છે. તો પ્રાઇસ માર્ટિનનો કોઈ પ્રોબ્લેમ છે જ નહીં, મેન્યુફેક્ચરોથી જ થઈ રહ્યું છે. મેન્યુફેક્ચરિંગવાળાને પરવડે છે. આટલો રેપનેટ તોડ્યા પછી બી 40% ડિસ્કાઉન્ટમાં માલ વેચવાની જરૂર શું છે? માર્ટિન તો કોઈને ફરજ પાડતો નથી કે તમે 40% લેસથી વેચો. એ તો કે તમે નેટ ટુ નેટ વેચો, 20% ડિસ્કાઉન્ટ વેચો.
તમે શું કામ 40-60% ડિસ્કાઉન્ટે માલ જ વેચો છો? કારણ કે અત્યારે જે પ્રાઇસ છે મેન્યુફેક્ચરને પરવડે છે આટલી બધી, બિગ માર્જિન છે લોકો પાસે. એટલે કાં તો આ પ્લેટફોર્મ લાવવું હોય તો મોટા મેન્યુફેક્ચરોને હાથ પર લેવા પડે. એમને સાથે રાખીને એમને સાથે રાખ્યા વગર કોઈ વાતચીત જ ના થઈ શકે. એમના પ્રેઝન્ટેશનમાં બી એ લોકોના પ્રેઝન્ટેશન સાથે હોવા જોઈએ. કે લક્ષ્મીવાળા આવીને કહે કે અમે લોકો એને એડોપ્ટ કરશું, ધર્માનંદવાળા આવીને કે અમે એને એડોપ્ટ કરશું, એવું અહીંયા છાતી ઠોકીને બોલવાવાળા હોવા જોઈએ. તો આ સક્સેસ જાય 100% સક્સેસ, અને આ કરવું બી જોઈએ. મારો એને સપોર્ટ છે. કારણ કે આપણે ઇન્ડિયાના 70% મેન્યુફેક્ચર્સ આપણે લોકો જ છીએ. બિઝનેસ આપણો છે, તો આપણા હાથમાં જ હોવો જોઈએ કંટ્રોલ. હા, ફોરેન વાળો કોઈ આપણે અંગ્રેજોના ગુલામ છીએ. ગુડ.